પરમ કૃપાળુ દેવે સૂચન કરેલું. શ્રી મુનિ સુંદર સુરીજી વિરચિત અધ્યાત્મ કલ્પદુમ ગ્રંથ 10મો વૈરાગ્ય ઉપદેશ અધિકાર એનો 11મો શ્લોક. પાનું નંબર 87. यथा सर्पमुखस्थोऽपि भीको जन्तूनि भक्षयेत् तथा मृत्युमुखस्थोऽपि किमात्मन्नर्दसेङ्गिनः. જેમ સર્પના મુખમાં રહ્યા છતાં પણ દેડકા અન્ય જંતુઓનું ભક્ષણ કરે છે, તેમ હે આત્મન, તું મૃત્યુના મુખમાં રહ્યો થકો પ્રાણીઓને કેમ પીડા આપે છે? જન્મેલો માનવ માતાની ગોદમાં તો પછી બેસે છે, પહેલા મૃત્યુની ગોદમાં બેસે છે. જન્મેલો દરેક શરીરી મૃત્યુની થાળીમાં પીરસાઈ ગયેલી એક આઈટમ જેવો છે. ગમે તારે યમરાજા કોલિયો કરીને ખાઈ જશે, હમણાં કે થોડા ટાઈમ પછી. અનંતી વાર આવો કોલિયો થઈ જાય એવું તે તારા પરિણામથી એડવાન્સ બુકિંગ કરી રાખ્યું છે. એટલે કે છે, હે જીવ, તું પણ એ થાળીમાં પીરસાઈ ગયો છે. તું જન્મ લઈ ચૂક્યો છે એટલે તું એ થાળીમાં પીરસાઈ ગયો છે. ક્યારે તારો કોલિયો થઈ જશે એ તો એની ઈચ્છા, એટલે કે મૃત્યુની ઈચ્છા, એટલે કે યમ રાજાની ઈચ્છા. હજી એની નજર તારી ઉપર પડી નથી. થાળીમાં પીરસાયેલી તું એક આઈટમ છે, પણ હજી એ આઈટમ પર મૃત્યુની નજર પડી નથી, તેથી તું હજી જીવિત છે. એ નજર પડશે એટલે તરત જ હાથ લંબાવશે અને કોલિયો કરી જશે. પણ જે ઝડપથી યમરાજા આહાર કરી રહ્યો છે એ જોતા તો તારો ટાઈમ બહુ નજીક છે એવું લાગે છે, એમ સુરીજી ફરમાવે છે. જે રીતે ફટાફટ એક પછી એક આઈટમ ખાય છે, જે રીતે ફટાફટ એક પછી એક પ્રેમાર્પિત જઈ રહ્યું છે, એટલે તારો કોલિયો થવાનું બહુ દૂર નથી, એમ સુરીજી ફરમાવે છે. હમણાં નજર પડી કે પડશે, નજર પડી કે પડશે, ઉપદેશામૃત જેમ ફરમાવે છે તેમ, કે નજર પડી કે નજર પડશે, અને નજર પડતાની સાથે ફટાફટ કોળિયો થઈ જશે. છતાં તું આવું જાણવા છતાં પણ તું પ્રમાદ આદિ કારણોથી પાપ કાર્ય છોડતો નથી, અને એ વિષય સુખ પ્રાપ્ત કરવા માટે બીજા જીવોને પીડા આપવામાં પણ તું અટકતો નથી, એ જોઈને આશ્ચર્ય થાય છે. ભૂતકાળમાં હિન્દુ રાજાઓ હતા ને, ખાસ કરીને રાજસ્થાનના, મુસ્લિમ આક્રમણખોર મોગલો વગેરે તરફથી સતત ભય છતાં, સતત ભય, દિલ્હીથી સેના આવશે આવો સતત ભય હોવા છતાં પણ પરસ્પર લડી રહ્યા હતા, અને બીજાનો રાજ્ય હજી ગલી જવાની તૃષ્ણા પણ સેવતા હતા. અંદર અંદર લડતા બી હતા અને એવી તૃષ્ણા બી ઉત્પન્ન થતી કે આ જોધપુર રાજ્ય જયપુર રાજ્યની અંદર મિક્સ થઈ જાય તો કેવું સારું, પણ મોટો ભય તો મોગલોનો છે. એટલે મૃત્યુનો મોટો ભય છે. હું વર્ષોથી પેલી તિબેટિયન કથા કહેતો હોઉં છું, હવે તિબેટ જઈને આવ્યા એટલે મને એકવાર કહેવા દો પાછી. બે ઘુવડ એક ઝાડ ઉપર એક ડાલ પર આવીને બેસે છે. એક ઘુવડના મુખમાં સર્પ છે અને બીજા ઘુવડના મુખમાં દેડકો છે. બંને મુખમાં છે, બંને મૃત્યુના મુખમાં છે.
છતાં પણ પેલો ઘુવટ જુએ છે કે પેલો સર્પ દેડકાને જોઈને એને લાલ ટપકે છે, રસધાર છૂટે છે. એને ઈચ્છા થાય છે કે આ દેડકો મને મળી જાય તો કેવું સારું, આ દેડકો હું ગલી જાઉં તો કેટલું સારું. અને આ જોઈને પેલા ઘુવડને થાય છે કે સ્વયં મૃત્યુના મુખમાં છે, અને છતાં પેલા સર્પને હજી તૃષ્ણા જાગે છે, અને પેલા દેડકાને સર્પનો ભય લાગે છે પણ ઘુવડનો ભય હજી ભાસતો નથી. એમ જીવને અન્ય પ્રતિકૂળતાઓનો ભય લાગે છે પણ મૃત્યુનો ભય લાગતો નથી, અને મૃત્યુના મુખમાં હોવા છતાં હજી નવી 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 તૃષ્ણાઓ જાગે છે, અને તૃષ્ણાઓ પૂરી, જે ઈચ્છાઓ જાગે છે એ પૂરી કરવા માટે પાપ કાર્યો પણ કરે છે, અને પાપ કરવામાં એ અન્ય જીવને પીડા પણ આપી દે છે. ગઈકાલના શ્લોકના અનુસંધાનમાં કે પાપ કાર્યો છોડજે, કારણ કે એમાં અન્ય જીવની હિંસાની વાત આપણી શરૂ થયેલી, એના અનુસંધાનમાં આ વાત છે. તો યમરાજા તરફથી તારું જીવન જૂટવાઈ જાય, ગમે તે ક્ષણે આ બની જાય, અને છતાં તું પાપ કાર્ય છોડતો નથી, એટલે સમરાદિત્ય ચરિત્રમાંથી એક કથા ઉપાડી અને સુરીજી કહે છે કે જેમ સર્પના મુખમાં રહ્યા છતાં પણ દેડકા અન્ય જંતુઓનું ભક્ષણ કરે છે. મૂળ કથા તો એમ છે, લાંબી છે કથા, કથા તો નહીં કહું, પણ એમાં અજગરના મુખમાં સર્પ છે, સર્પના મુખમાં દેડકો છે, અને દેડકો એની જીભ દ્વારા જીભ લંબાવીને આજુબાજુ જે પતંગિયા હોય એને ખાવા માટેનો પ્રયત્ન કરે છે, અને આ જોઈને જોનારને વૈરાગ્ય જાગે છે. આવું જ તો હું કરું છું. પેલો પતંગિયો દેડકાના મુખમાં છે, દેડકો સર્પના મુખમાં છે, સર્પ અજગરના મુખમાં છે, પણ એ અદ્રશ્ય મૃત્યુના મુખમાં આપણે છે એ કેમ ભૂલાઈ જાય છે? અને એ ભૂલાઈ જાય છે માટે પેલું સમુદ્રમાં જેમ ઓક્ટોપસ હોય, આઠ પગ હોય, સતત શિકાર શોધતો હોય, એમ યમરાજાને પણ નિરાતે બેસવાની ટેવ નથી, એ સતત શિકાર ગોતે છે. અને એમાં તું ક્યારે સપડાઈ જઈશ ખબર નહીં પડે. હે જીવ, બીજા ભલે પ્રમાદ કરે, તું તો જાણકાર છે ને, તે તો ગુરુ વડે આ વાત સાંભળી છે ને, વળી તું મોક્ષાભિલાષી પણ છે ને, તું સમ્યક દર્શનની વાતો પણ કરે છે ને, સમ્યક દર્શન પ્રાપ્ત કરવું જ છે વગેરે, એટલે તું તો જાણકાર બી છે ને મોક્ષાભિલાષી પણ છે, તને આ ખબર બી છે કે તું મૃત્યુના મુખમાં છે, અને શરીરના ધર્મો બદલાતા પણ તું જોયે છે. દર વખતે લાસ્ટ ટાઈમ જે લોકો નીચે બેસતા હતા એ આ ટાઈમ ખુરશી પર બેસતા તે જોયા છે કે નહીં? હા, શરીરના ધર્મના કારણે ધીમે ધીમે શરીર ક્ષીણ થઈ રહ્યું છે. આવું બધાના નસીબમાં નથી હોતું કે ધીમે ધીમે ક્ષીણ થાય તો અકાલે પણ મરી જાય, નિશ્ચિત નથી. પણ તને તો ખબર પડે છે કે બે વર્ષ પહેલા તારી શક્તિ કેવી હતી, હવે કેવી છે, અને ધીમે ધીમે ક્ષીણ થાય, છતાં તું પાપ કાર્ય કેમ છોડતો નથી? અને માટે કીધું, ખોટી પ્રવૃત્તિ છોડ, વિષય પ્રવૃત્તિ છોડ, અને ધર્મમાં લાગી જા. પ્રમાદવશ, નબળા, નિરાધાર, નિર્દોષ જીવોને ત્રાસ ના આપ, હિંસા ન કર, માત્ર એક વિષય ઈચ્છાને પૂરી કરવા માટે. તારી એક ગફલત એના મોતનું કારણ બની જશે. તારી એક બે દરકારી, એવો હિંસક ભાવ બી ન હોય, ખાલી બે દરકારી, નેગ્લિજન્સ, અને તું એનું આખું જીવન અપંગ બનાવી દેશે. પેલા મચ્છરો કરડે ને, અને ત્યારે તમારે ઉડાવવા પડે, તો ચાલો તમારું દેહાધ્યાસ હોય ને તમારે ઉડાવવા પડે, ભલે ઉડાવો, પણ પેલો ચટકો માર્યો હોય, દંખ માર્યો હોય, અને તે વખતે જે પીડા થઈ હોય એ પીડાના કારણે ઉડાવવું બી છે, અને જરા નિર્દયતાથી ઉડાવવું છે આમ કરીને, એમાં કોઈ વાર એનું મૃત્યુ નીપજે, અપંગ બની જાય. તો જ્ઞાની પુરુષો કહે છે કે અરે એ તો અજ્ઞાની છે, તું તો જ્ઞાની છે, કારણ કે તું તો હિંસા શું છે, અહિંસા શું છે,
પાપ શું છે, ધર્મ શું છે, આ બધું તું જાણે છે, એટલે તું જ્ઞાની. અને પેલું મચ્છર તો અજ્ઞાની, અને મચ્છરે બીજું કંઈ કર્યું નથી, એનો જે સ્વભાવ છે એ પ્રમાણે એ વર્ત્યો છે, એનો સ્વભાવ જ આ છે. અને એ સ્વભાવ પ્રમાણે વર્તું, તું તારા સ્વભાવમાં કેમ નથી રહેતો? તું કેમ વિભાવમાં ચાલ્યો જાય છે? તારો તો જ્ઞાતા રહેવું એ તારો સ્વભાવ છે. અને સમજો, તું કર્તૃત્વમાં બી આવ્યો તો પણ તું મર્યાદામાં રહી શકે, જૈના પાલી શકે, એકદમ નિર્દયતાથી તું તારું રક્ષણ કેમ કરે? એવી નિર્દયતાથી તું તારું રક્ષણ કરે કે જેમાં દયાનો, મૈત્રીનો, કરુણાનો ભાવનો અભાવ થઈ જાય છે. અને એ ત્રણ ભાવનો અભાવ થાય ત્યાં હિંસા નિર્દયતાથી થાય, ક્રૂરતાથી થાય, નિર્ધ્વંસ પરિણામોથી થાય. આવું કેમ કરે છે? જો તારામાં પ્રેમ, કરુણા, દયા હોય તો આવો પ્રમાદ કરવો તને કેમ પોસાય? ભલે તને તો પ્રભુના વચનમાં શ્રદ્ધા પણ છે ને, પ્રભુના વચનમાં શ્રદ્ધા છે એટલે તું જાણે છે કે વર્તમાનનું આ તારું પાપ માં, એ પાપ કરતી વખતે ગમે તેટલી તને મજા આવી હોય પણ તું ધર્મગ્રંથો ખોલીને જો કે આ પાપનું શું ફળ છે. એ હમણાં નહીં તો ભવિષ્યમાં, આ ભાવમાં નહીં તો બીજા ભાવમાં આ આત્માને ભોગવવું જ પડશે. એ કર્મનો કર્તા છે અને કર્મના ફળનો ભોગતા છે. જે કર્મ બંધ કરે છે એ ભોગવ્યા વિના છૂટકો નથી. તને પ્રભુના વચન પર શ્રદ્ધા છે કે નહીં કે આત્મા કર્તા છે, અભોગતા છે? કર્તા છે અને ભોગતા પણ છે. તો તે કર્યું તો તારે ભોગવવું જ પડશે. તો થોડા ટાઈમ સુધી જો ભોગવવામાં ના આવ્યું હોય તો તું વધારે પ્રમાદી કેમ બનતો જાય છે કે આટલું બધું ખોટું કરું તો બી ક્યાં પકડાવ છું, ક્યાં મને દુઃખ આવે છે, મારી ઇજ્જત ક્યાં ચાલી ગઈ? અને એટલે જ એના જ અનુસંધાનમાં બીજો શ્લોક છે કે તું કોઈ વાર પાપીઓને સુખી જોયે ને, તારે તારી શ્રદ્ધા હલી ન જવી જોઈએ. તો આને આખી કર્મ થિયરી સમજમાં આવી જોઈએ. અને સુને, સમજે, શ્રદ્ધે, તારે ગુરુના મુખે આખી કર્મ થિયરીને સમજવાની જરૂર છે, સાંભળવાની જરૂર છે, સમજવાની જરૂર છે અને શ્રદ્ધા કરવાની જરૂર છે. તરત ને તરત તારા કર્મનું ફળ તને મળતું નથી, અને પેલો કરે છે પાપ અને એનું ફળ એને મળતું નથી, અને તું કરે છે ધર્મ. એટલે ધર્મ એટલે હવે હમણાં તો જે અનુસંધાન ચાલે છે, પુણ્ય, સુકૃત, તું કરે છે સારું કામ અને તને એનું ફળ પણ જોવા મળતું નથી. કારણ કે દુઃખ ને દુઃખ જ આવે છે. એ ગઈકાલે આપણે પુણ્યનો અભાવ વગેરે, કારણ કે બંધ તું આ કરે છે પણ ઉદય આનો છે, આનો ઉદય નથી. તું જે કરે છે એનો ઉદય આ નથી. તું જે કરે છે એ નવો બંધ છે અને આ જે છે એ ઉદય છે. એટલે તું આટલું જ બંધ ઉદય, એમાં વળી વચમાં સત્તા, ઉદયના, નિર્જરા, આ બધી ચીજ જેવું તારા જ્ઞાનમાંથી ખસી જાય કે તરત જ તું પાપમાં દોડી છે. અને આ જેટલું તારા સ્મરણમાં હોય એટલે હે ભગવાન, હું બહુ ભૂલી ગયો, મેં તમારા અમૂલ્ય વચનોને સાંભળા પણ લક્ષમાં લીધા નહીં, અને પ્રસંગે તો બિલકુલ ભૂલી જાઉં છું, પછી પાપના થોડા પરિણામ કરી લઉં છું, એવા વચન ઉચ્ચારી લઉં છું, એવું વર્તન કરી લઉં છું, અને જરાક મારી ઉત્તેજના શાંત થાય એટલે પછી મને પશ્ચાતાપ થાય છે. આવું મેં કેમ વિચાર્યું, આવું મેં કેમ નહીં વિચાર્યું, એમ તું કરે છે. એટલે કીધું કે તું ગમે તે, તને પ્રભુના વચન પર શ્રદ્ધા છે, તું જે રીતે પાપ કરે છે, હવે તો મને ડાઉટ છે કે આ પ્રમાદ છે કે પ્રભુના વચન ઉપર શ્રદ્ધા નથી. હવે હું એને પ્રમાદ તરીકે બી માનવા તૈયાર નથી. કોઈ વાર મૂળમાં તને ભગવાને જે કહ્યું કે આનું ફળ આ રીતે ભોગવવું પડશે, એ વચનમાં શ્રદ્ધા નથી. કારણ કે નિરંતર શેનો પ્રમાદ થાય? નિરંતર પ્રમાદ થાય તો ચોક્કસ શ્રદ્ધાનો દોષ છે. વાત બેસે છે ને? નિરંતર જો પ્રમાદ થતો હોય તો આવી જ તમારી માન્યતા છે કે અમને ખબર ના પડે એટલે પાસ થઈ ગયું પાપ મારું, અમને મારું પાપ પકડાયું નહીં એટલે હવે હું બચી ગયો. પણ તને ભગવાન પર શ્રદ્ધા હોય
તો તને આજે નહીં તો કાલે કોઈ આના કરતા વધારે ઊંચી જોગવાઈ મળશે ત્યારે ઉદયમાં આવશે, અને એ જોગવાઈનો તું કોઈ લાભ પ્રાપ્ત કરી શકશે નહીં. એટલે હવે પહેલા પાપમાં પ્રમાદ જોયો, અને હવે છેલ્લું તો એવું કહી દીધું કે મને તો પ્રમાદ બી દેખાતો નથી, પ્રભુના વચન પર અશ્રદ્ધા. તું કંઈક અચરમાં વર્તવાલો નથી ને, કે જે દીક્ષા પણ લે પણ એની શ્રદ્ધા જૈન જીન શાસન અનુસાર ના હોય, અને એની ક્રિયાઓ બધી હોય, કારણ કે એવી કલ્ચરમાં ઘૂસ્યો છે એટલે ક્રિયાઓ એવી કરે, નૌકાર મંત્ર જ કરે, આ કરે, પણ શ્રદ્ધાનમાં હજી છ પદની શ્રદ્ધાન યથાર્થ રીતે નથી, કે આત્માએ કર્યું છે તો આત્માને ભોગવવું જ પડશે. અત્તાના કેમ કર્યું છે? કારણ કે ભોગવવાની ક્ષમતા નથી, જે પાપનો ઉદય છે એ ભોગવવાની શક્તિ નથી, એટલે આ પાપ કરવાનું મન થયું. તો જ્યારે આ પાપનો ઉદય આવશે તો ત્યારે મારી કેવી સ્થિતિ થશે? ઠંડી અને રાતના દેરા ફૂંકમાં, એક તો ઠંડી, એ તો બધી વાત થઈ. જેટલી વાત અમે કૈલાસમાં કૈલાસ નિનોતી કરી એટલી એના પછી કરીએ છીએ, એ વાત અલગ છે. તો એક તો એ, અને રાતના કેટલા વાગે, 10 વાગે 12 વાગે લાઇટ બી ચાલી ગઈ હતી, 12 વાગે. હા, ત્યાં 12 વાગે બધે દેરાચીનમાં બધે જ 5-સ્ટાર હોટેલો થઈ ગઈ છે હવે, ત્યાં પણ 12 વાગે ચાલી જાય રાત લાઇટ. એટલે હજી તો અમે બધા સેટલ થતા હતા, અને અમિત ગાલાની તબિયત બગડી ગઈ, દોડાદોડ કરતા હતા, અને માન રૂમ પર પહોંચ્યા એટલે એમ બીજી કે જે જોયું તે જલ્દી કાઢી દો, પછી લાઇટ જશે. અને બહાર અંધારું, અંદર બી એટલું જ અંધારું, એટલે કંઈક ખબર પડે નહીં. ને ઠંડીમાં કંઈક જો બેડ બેડ લાગી ગયો ને તો તો હજી તો મેઇન યાત્રા તો નેક્સ્ટ ડે બાકી હતી. અને લાઇટ ગઈ, અને અમે આ દોડાદોડમાં હતા એટલે ટોર્ચ કાઢવાનું ભૂલી ગયા, અને દવા કાઢવાનું ભૂલી ગયા, અને બધું. અને અંધારું અને ઠંડી, પહેલી વખત નેમીજી બોલ્યા કે મને નરકનો ભય લાગ્યો, કે તમે ઉત્તરાધ્યન સૂત્ર વખતે ઘણું નરકનું વર્ણન કર્યું હતું, પણ તે વખતે એમ કે હવે આવું, હવે નારકીના જીવો આ દુઃખમાંથી મુક્ત થાય એવી એક ભાવના થયેલી, પણ એમ નહોતું થયું કે હું પણ કોઈ વાર નરકે જાઉં. સમ્યક દર્શન વિના તો ચારેય ગતિઓ ખુલ્લી છે, અને સમ્યક દર્શન થાય તો બે ગતિ તો બંધ, અને જાતિમાં તો ઘણી બધી જાતિ બંધ. હું અહીંયા પુરુષ સ્ત્રીની વાત નથી કરતો, એ પણ આવે છે, પણ એને એકેન્દ્રિય, બેન્દ્રિય, તેન્દ્રિય, ચૌરેન્દ્રિય, અસંગની, પંચેન્દ્રિય બધું બંધ. કેટલી બધી કર્મ પ્રકૃતિઓ ષટ 19 જેટલી બતાવતા હોય છે. એટલું તો બંધ તને પડે જ નહીં, તારા પરિણામો જ એટલા શુદ્ધ થઈ ગયા છે. એટલે નરક તો હવે શક્ય નથી. હવે નરકનો બંધ થઈ ગયા પછી સમ્યક દર્શન પ્રાપ્ત કર્યું હોય તો આખી જુદી વાત છે. શ્રેણીક મહારાજા વગેરે તો કે પહેલી વખત નરકમાં આ તો કાંઈ નહીં, આ કે નરકનું ઠંડી કહેવાય, આ નરકનો અંધકાર કહેવાય, પણ અમે સામ સામે હોય તો પણ દેખાઈએ નહીં, એવું ગાઢ અંધકાર હતો. કારણ કે બહાર કશે જ લાઇટ નહીં એટલે સ્વાભાવિક છે કે અંધકાર વધારે ગાઢ લાગે. તો કે પ્રથમ વાર લાગ્યું કે નરક યોગ્ય પરિણામો કેવા છે સાહેબ, અને નરક યોગ્ય કાર્યો કેવા છે એનું લિસ્ટ મને આપી દો, મારે નરકે તો જવું નથી. એટલે ગઈકાલના શ્લોકના અંતમાં કીધું કે બીજા જીવોની દયા ન આવતી હોય તો પોતાની દયા તો ખા, કે મને હવે આવા દુઃખ ભોગવવા નથી. તારે તો બીજા જીવની દયા, પ્રેમ, મૈત્રી, કરુણા થકી એ પાપ કાર્ય અટકવા જોઈએ, પણ છેલ્લે મારે આવું ભોગવવું નથી એમ સમજીને તો કર. અને એટલે જ આના અનુસંધાનમાં 12મો શ્લોક છે, કારણ કે 13મો શ્લોક આપણો બહુ બહુ લાંબો છે, 14 સુધી પહોંચી શકીએ તો તો બધાને લાડુની પ્રભાવના કરવું એવી રીતે, પણ 13મો તો પૂરો કરવાનો જોઈએ. પ્રમાદના 7-7 દ્રષ્ટાંતો છે. એટલે 12મો શ્લોક જોઈએ કે જેમાં એ ખુલાસો કર્યો છે કે આ પાપ કરનારાઓ સુખી કેમ છે તો પછી, અને અમને તમે પાપ કરવાનું ના પાડો છો, અને આ પાપીઓ તો બધા સુખી દેખાય છે, આ રાતના જે ખાય છે, લારીઓનું ખાય છે, એ તો બધા સુખી દેખાય છે, અને આપણે આમ ભૂખ્યા તરસ્યા જશું ગાડીમાં પાછા, અમને નહીં સમજ સરીએ છોડો, અને રસ્તામાં કોઈ પાઉંભાજી ખાતો હશે, અને કોઈ ઠંડો મોસંબીનો જ્યુસ પીતો હશે, આપણે કહે સાલા એક રાતના ખાવાથી કે આટલું એટલું નરક મળી જશે,
અને જો પાપમાં સુખ ન હોય તો આ બધા સુખી કેવી રીતે છે એનો ખુલાસો આપતા બારમો શ્લોક. આત્માનમલ્પૈરિહ વંચયિત્વા પ્રકલ્પિતૈર્વા તનુચિત્ત સૌખ્યૈઃ ભવાધમે કિં જનસાગરાણિ સોઢાસિ હિ નારક દુઃખ રાશિન. હે મનુષ્ય, થોડા અને તે પણ માની લીધેલા શરીરના અને મનના સુખ વડે આ ભાવમાં તારા આત્માને છેતરીને અધમ ભાવોમાં સાગરોપમ સુધી નારકીના દુઃખો સહન કરીશ. તો આ શ્લોક કયા તથ્ય, કયા પ્રશ્નના ઉત્તર રૂપે છે, કઈ સમસ્યાના સમાધાન રૂપે છે એ વાત મેં કરી કે સામાન્ય માણસની નજરમાં તો કેટલી વાર એવું દેખાય છે કે પાપાચરણ કરનારાઓ એને સુખી દેખાય છે, તેથી એને આ મૂંઝવણ થાય છે કે હું ધર્મ કરું છું દુઃખી છું, એ પાપ કરે છે સુખી છે, અને છતાં પ્રભુની આજ્ઞા છે કે પાપ કાર્ય છોડ, પુણ્યનું કરણીયપણું બતાવ્યું અને પાપનું ત્યાજ્યપણું બતાવ્યું ગઈકાલના શ્લોકમાં. તો એના સમાધાનમાં બહુ સુંદર રીતે આખી વાત સુરીજીએ મૂકી છે કે બરાબર છે. પહેલાં તો ચલો કર્મ થિયરીને અમને બાજુ પર રાખીએ. હા, આમ તો કર્મ થિયરીથી જ બંધ ઉદયના જો એ સમજાય કે આ જે એ ભોગવે છે એ પૂર્વનો ઉદય છે અને તે વખતે શુભ કાર્ય કર્યું હતું એટલે આ મળે છે. વિષય સુખ બી મળે છે પુણ્યથી, ધર્મની પ્રાપ્તિ થાય છે બી પુણ્યથી, મોક્ષ પણ મળે છે પુણ્યથી. નહીં તો ઠીક, માનસરોવરમાં સ્નાન કરીએ ને તો પાપ બધા નષ્ટ થઈ જાય એવી માન્યતા છે, અને રાક્ષસતાલમાં જો સ્નાન કરીએ તો પુણ્ય ખલાસ થઈ જાય. મેં બહુ પહેલા અમારા ટૂર ઓપરેટર કીધું કે મને લઈ જાઓ ને ત્યાં, મારે પુણ્ય બી ખલાસ કરવું છે, કારણ કે પાપ પુણ્ય રહિત થઈ જાઉં તો મારું મોક્ષ થઈ જાય. એટલે અહીંયા એક ડીપ મારી અને ત્યાં કરી દઉં, પછી તો નિર્વાણ જ પામવાનું છે. તો પછી તો ઠંડી લાગે તો બી શું, નહીં લઈ ગયા તો નહીં લઈ ગયા કે ના ના ના, ત્યાં તો કઈ દૂરથી જોવાનું, જો ભૂલે ચૂકે ટચ થઈ ગયો તો બધું પુણ્ય ખલાસ થઈ જશે આખા ભાવમાં જેટલું કર્યું હોય. કેટલાક લોકોને તો ઈચ્છા જ નહોતી કે ના ના, માન માન થોડું પુણ્ય ભેગું થયું, અને અમને આવી તકો વારંવાર જોઈએ છે. કાલે સત્સંગમાં આવવું છે અમારે, એના માટે થોડી પુણ્યાય બાકી હશે તો જ અમે આવી શકશું, એટલે અમારે તો દૂરથી જ જોવું છે. મેં તો ચાલો કઈને ફોટો પડાવીને આવીએ, તો કે ના, કોક વાર ધક્કો લાગી ગયો હતો. આમ તો કે છે કે ના, હું પુણ્ય માટે ધર્મ કરતો નથી, પણ પુણ્ય ખલાસ થઈ જશે એમ કે ને તો પાછો ભય લાગે છે, કારણ કે એને સમજાય છે કે અત્યારના જે તું એસી પણ ભોગવે છે એ બી પુણ્યાયથી, અને તું જે સત્સંગમાં ભાવ શુદ્ધ કરે છે એ બી પુણ્યથી છે. બે જુદા જુદી જ કોટીના પુણ્ય છે. પેલું તો સાવ તુચ્છ શુભ ભાવ એવા કર્યા હોય એનું ફળ છે, અને આ તે ઉત્કૃષ્ટ ભક્તિભાવથી કર્યો હોય એનું ફળ છે આ સત્સંગ વગેરે. પરંતુ મોક્ષ તો પુણ્ય પાપ તેહ શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ, એટલું તો યાદ રાખજે. એટલે પાછું પુણ્યમાં અટકી નહીં જતો, કારણ કે એનાથી મેક્સિમમ દેવગતિ છે, મોક્ષ તો નથી જ. મોક્ષ તો શુદ્ધ ભાવથી છે, ન અશુભ ન શુભ. એટલે અહીંયા એક જુદી જુદા દ્રષ્ટિકોણથી સમજાવે કે આ બંધ ઉદયથી તો તમે સમજાવી દીધું કે આ જે એ કરે છે એ બંધ તો પાપનો કરે છે, બીકોઝ પાપ કાર્ય કરે છે, પણ એ જે અત્યારના ભોગવે છે એ કોઈ વાર પુણ્યનો ઉદય બી હોય, ઉદય પુણ્યનો હોય ને બાંધે પાપ. અને આપણે તો ચાર પ્રકાર શીખ્યા છે, પુણ્યાનુબંધી પુણ્ય, પાપાનુબંધી પુણ્ય, એમ ચાર પ્રકાર સમજે છે કે ઉદય આ હોય ને બંધ આ હોય. અને પેલો જે પાપ કરે છે એનો બંધ પાપનો છે, ઉદય પુણ્યનો છે, અને તું બંધ કરે છે પુણ્યનો, પણ અત્યારના તું ભોગવી રહ્યો છે ઉદય પાપનો, એટલે તને આ મૂંઝવણ થઈ જ. આ એક દ્રષ્ટિકોણ છે કર્મના અનુસંધાનમાં, પણ એ તો કર્મ તો જોઈ શકાતું નથી, એટલે જો શાસ્ત્ર ઉપર શ્રદ્ધા હોય તો તું આ ચીજ સ્વીકારશે. હવે અહીંયા બધા જે જૈનો બેઠા છે એનો કારણે આ પ્રોબ્લેમ જ નથી કે તમે ખોટું બીજી વાર રિપીટ કર્યું, અમને તો આ ખબર જ છે. પણ હવે જેને કર્મ થિયરીમાં અને જિનેશ્વર પ્રણીત જે આખો કર્મ સિદ્ધાંત છે એ
જાણ્યો નથી કે સ્ટડી કર્યો નથી કે સાંભળ્યો નથી કે પ્રમાણે શ્રદ્ધા નથી. એને થાય કે પણ હું નોજ કે કર્મ જેવું છે કે નહીં, અને અત્યારના આ ઉદય છે કે નહીં, કેવી રીતે. એટલે જુદા દ્રષ્ટિકોણથી આ શ્લોકની અંદર આ સમસ્યાનું સમાધાન કર્યું છે બહુ સુંદર રીતે. કે અચ્છા, તું પેલા પાપ કાર્ય કરે છે ને, અને શું થાય છે? સુખી થાય છે. એનું આપણે સુખ તપાસીએ, એનું સુખ તપાસીએ. જો તું એનું એને પ્રાપ્ત થતું સુખ, જે પાપ દ્વારા એ પ્રાપ્ત કરે છે સુખ, એ સુખ કેવું છે? તો કે બે ચિત્તને મળે. એક, એ સુખ અલ્પકાલીન છે, અને બીજું, એ સુખ કાલ્પનિક છે. હંમેશા આ બધું આપણે જો વૈરાગ્ય ઉપદેશ અધિકારમાં આ વિચારી રહ્યા છે કે વૈરાગ્ય માટે આ બધી વિચારણાઓની તને જરૂર પડશે. કારણ કે તાત્કાલિક સુખ તો મળે છે ને, અને એ તારા ઇન્દ્રિય મન અને સંસ્કારને અનુકૂળ છે, એટલે એ સુખ નથી. એના માટે એકદમ સચોટ વિચારણા તારા અંતરમાંથી પસાર થવી જોઈએ. પસાર થઈને પાર નહીં થવી જોઈએ, અંદર બિલીફ તરીકે રહેવી જોઈએ પાછી. પણ એ વિચારના તારી અંગત પોતાની પોતાની એક્સરસાઇઝ હોવી જોઈએ. તું તારા સુખના નિમિત્તોને આંખ સામે લાવી અને આખી આ વિચારના કરજે. હું તો જનરલ બોલીશ, પણ તારા ચેતન પદાર્થો, જડ પદાર્થો જેમાંથી તને સુખ આવતું હોય એવું લાગે છે, એ સુખને તું નામ સાથે, દ્રશ્ય સાથે આંખ સામે લાવી અને આ કઈ રીતે આ અલ્પકાલીન છે, કઈ રીતે આ કાલ્પનિક છે, કઈ રીતે અલ્પકાલીન છે, કઈ રીતે કાલ્પનિક છે, તો જ એનો પરિચય થતા તને રાગ ઉત્પન્ન નહીં થાય, તને આસક્તિ ઉત્પન્ન ન થાય, તારું મન ઉઠી જશે અથવા તો ડિટેચ્ડ રહેશે. કે આ એ પાપીઓ, એ જીવો જે પાપ કરે છે એને સુખ મળે છે. આપણે એની કર્મની વાત છોડી દે, પણ એના સુખને તપાસીએ તો મળશે કે એ અલ્પકાલીન છે અને કાલ્પનિક છે. આવા સુખ માટે તું લાંબા કાળનું, એટલે કે અસંખ્ય વર્ષનું, કેટલી વખત તો સાગરોપમનું જેટલું, કરોડો કરોડો વર્ષ દુઃખી થવા માટેની વ્યવસ્થા કેમ કરે છે? એમ આ શ્લોકનું કહેવું છે. આપણે સમજવાનું પ્રયત્ન કરી કે એવા સુખ માટે, નક્કર સુખ મળતું હોય ને તો એકવાર પૈસા ખર્ચી લે, એકવાર આ માનવ જો ભવ પાપ માટે વાપરી લઈએ. નક્કર સુખ મળતું હોય તો, જે લાંબા કાળનું હોય, આમ તો નિત્ય કાયમી કાયમી જ સુખ, પણ કાયમ નહીં તો એટલીસ્ટ કરોડો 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 વર્ષ જેટલાનું એ સુખ હોય તો એકવાર કરી લઈએ. એટલે કે અલ્પકાલીન ના હોય અને કાલ્પનિક ન હોય. એવા સુખ માટે કોઈવાર પાપ કરવું પડતું હોય તો કરી લઈએ, પણ પાપ દ્વારા જે સુખ મળે છે એ અલ્પકાલીન અને કાલ્પનિક છે. તો હે જીવ, તું એના માટે અસંખ્ય વર્ષનું દુઃખની વ્યવસ્થા કેમ કરે છે? નરક તિર્યંશ આદિ ગતિ. તો હવે બે સમજાવશે, એક કઈ રીતે અલ્પકાલીન છે, કઈ રીતે કાલ્પનિક છે. અને એક વખત આપણે આ વિચારણા કરી ગયા છે, પણ આ શ્લોકના સંદર્ભમાં પાછો એકવાર. તો સંસારના સુખો, એટલે કે ખાનપાન, સ્ત્રી સ્પર્શ, સંગીત, સિનેમા, આ જે તમને સુખ લાગતા હોય તે પાંચ ઇન્દ્રિયોના જે જે ઇષ્ટ સામગ્રી પ્રાપ્ત થઈએ, તને જે સુખ લાગે, જેની તને વાંછા થાય છે, એ બધા સુખ અલ્પકાલીન છે. સોમથી શનિ ટેન્શનમાં ગયા પછી રવિવારનું સુખ કેવું લાગે? નાના છોકરાઓને પૂછો. આજે નિમિજી બે છોકરીઓ સાથે વાત કરતા હતા, તો કેવો, ટુડે સન્ડે બટ ટુમોરો ઇઝ મંડે. એટલે પછી નિમિજી બી બોલ્યા કે ઇવન વેન આઈ વોઝ ઇન સ્કૂલ, એમની સામે જ બોલું છું, when I was in school my Sunday evenings went to, you know, they were very depressing. આ આપનો જો કે બધાનો જ અનુભવ હોય, અને તમારે તો પછી કઈ પરીક્ષા કે કઈ રહેતી હતી ને સોમવારે, એટલે સન્ડે ઇવનિંગ હોરિબલ. તો કે સન્ડે નું એક સુખ તો છે કે આજે સન્ડે છે, પણ એ સુખ કેટલું રહેવાનું છે? નોકરી વાળાને બી સુખ રવિવારે રજા હોય તો કે આજે આજે કાઉન્ટ ઓછા હશે શેખરભાઈ, હા આજે રવિવાર હતો ને એટલે બધા ઘરે ખાઈ પીને આવ્યા હશે,
ઓછા હશે ને પેલા? નહીં, સેમ છે, વધારે સેમ છે. બાયડીને કીધું હશે તારા કરતા વધારે સારું બને છે. ઠીક છે, મને કહો આ રવિવારની રજાનું સુખ એ કેટલું ટકે છે? વિધિન 24 અવર્સ તો પાછો સોમવાર આવી જાય છે, પાછું જોબ પર જવાનું, પાછું સ્કૂલમાં જવાનું, પાછું ધંધે ચડવાનું. આ બિચાર બધા NRI જે આવ્યા હતા, લગભગ 80-90 જેટલા હતા, તે કાઠમંડુથી છૂટા પડ્યા બધા, તો કે અઠવાડિયા સુધી કાંઈ મન જ નથી થતું, બધું લાગો હવે કામ પર. બરાબર છે? એટલે હું તો આત્મહિતના કામની વાત કરી હતી. આપણે પહેલા પાપનું શું કામ અનુમોદન કરીએ? એને કરવું ન હોય તો હું શું કામ કરવાનું કહું? એટલે તો બીજા દિવસથી ફરી નોકરી, ધંધો, સ્કૂલનું ટેન્શન ભરેલું જીવન શરૂ. એટલે તમે સન્ડે ઇવનિંગથી એકચ્યુઅલી તમારું સુખ ફિનિશ થઈ જાય છે, કે કાલે ટેસ્ટ, કાલે સ્કૂલ. હા, અમારા વખતે તો એક સેડ મ્યુઝિક ચાલતું હતું જ્યારે હું સ્કૂલમાં હતો ત્યારે, 6 વાગે દૂરદર્શનનું એવું કંઈક ચાલે, એટલું ડિપ્રેસિંગ કે અત્યારના પણ હું સાંભળું. હવે તો સ્કૂલ છોડ્યા ને 35-40 વર્ષ થઈ ગયા હશે, 35 વર્ષ તો થયા સ્કૂલ છોડ્યા ને, પણ કોક વાર બી કશે બહારગામ ગયા હોય ઇન્ડિયામાં અને દૂરદર્શનનું મ્યુઝિક ચાલે, હું લિટરલી ડિપ્રેશનમાં આવી જાઉં પાછું. કારણ કે એવું એસોસિએશન થઈ ગયું છે આ, અને મેજિક લેમ્પનું આવે ને એ 9:15 વાગે આવતું, સન્ડે 9:15 વાગે આવે, એટલે દેટ વોઝ ધ બિગિનિંગ ઓફ ધ સુખી ડે. તો એ મ્યુઝિક સાથે આખું એસોસિએશન જ છે કે અત્યારના બી સાંભળીએ ને તો અમે પ્રફુલ્લિત થઈ જઈએ. મારું તો કેવું છે, સુખ ચાલે છે કેટલું, આ વેકેશન બી લઈ લો તમારું તો બી એક દિવસ આવશે કે ઓ કાલથી સ્કૂલ. તો મહિનો ચાલ્યો, 1.5 મહિનો ચાલ્યો, આ કાયમી તો નથી ને. તો આવા સુખ માટે તો તું પાપ નહીં જ કરતો, અને જે કાયમી સુખ છે ને એના માટે પાપ કરવાનું રહેતું નથી. એટલે તને હમણાં ના નથી પાડતા, પણ એમ કે આવા સુખ માટે તું પૈસા નહીં ખર્ચ, તું તારું માનુષ્ય બહુ ખલાસ નહીં કરી નાખ આવા સુખ માટે, જે એક દિવસમાં ખલાસ થાય, થોડા દિવસમાં ખલાસ થાય, અને એ અલ્પકાલીન સુખ બી પાછું તકલાદી છે. તકલાદી એટલે એ હોય તારે બી કોઈ વાર પૂરું ટકે નહીં એવું બને, એ અર્થમાં તકલાદી બોલું છું. તમારી મિષ્ટાન વાળી થાળીમાં મિષ્ટાનથી ભરેલી હોય એવી પીરસાઈ ગઈ છે, અને આમ બી તમે 11-11:30 સવારના બેઠા છો ભોજન માટે, 2-2 કલાક સત્સંગ કરીને આગલા દિવસે 4:30 ભોજન કરીને, એટલે ભૂખ બી લાગી છે, અને કાલે તો ઓલી પાછું મહાવીર જન્મ એટલે શ્રીખંડ જ હોય પાછું ભગવાનનો જન્મ એટલે એવું, અને પૂરી હોય, સિંહનું શાક હોય, અને આ હોય, સારું એવું ફરસાણ બી હોય, કારણ કે ભગવાનના જન્મદિવસ નિમિત્તે થોડું ચાલી જાય હવે. અને તમે બધી પ્રાર્થના કરી રહ્યા છો એ તમને બહુ સ્લો કરી રહ્યા છે કોઈ એવું લાગે. અમે પહેલા પ્રભુનું એક વચનામૃત બોલીએ, પછી નૌકાર મંત્ર બોલીએ, પછી પ્રભુની જય બોલાવીને પછી લઈએ, પણ આજે એમ લાગે કે બહુ સ્લો બોલે છે, કારણ કે હવે ઝાપટું પૂરી પર. અને તે જ વખતે કોઈ ખરાબ સમાચાર આવ્યા, આને દેહ છોડી દીધો છે કે આને આમ કર્યો છે, તમારું તે વખતનું શ્રીખંડનું સુખ ફટ કરીને ડ્રોપ થઈ જાય. કોકવાર હવે કોઈના મૃત્યુના સમાચાર પછી મિષ્ટાન ભોજનમાં સુખ ભાસું તો છોડો, દાજ્યા પર દામ દે ને એના જેવું ભાસે. કોઈ વાર અડધું ચણાલું ખવાઈ ગયું હોય શ્રીખંડ, અને પછી આ સમાચાર મળે તો બાકીનું અડધું ફિનિશ કરવાની ઉતાવળથી ફિનિશ કરવાની વૃત્તિ હોય, ચમચીએ ચમચીએ રસને પોષવાની વૃત્તિ ન હોય. એટલે પેલું જે અલ્પકાલીન છે એ બી આવો કોઈક પ્રસંગ બની જાય કે તે જ વખતે તારી તબિયત બગડી જાય, કે તે વખતે કંઈક આવું થયું, કે કોઈ ફોન આવ્યો ને કયું ઉઘરાણીમાં આમ તેમ થયું કે કશું થયું, જરાક કોઈક સમાચાર આવી જાય કે તરત જ જડતી ઉદાસી. ના, આ તો મારે મંગળવારે બોલવાનું છે, સંસારમાં સાવ ઉદાસીનતા, તો હું પ્રભુના વચન દ્વારા જ શરૂ કરવાનો. જડતી ઉદાસી તેને
આત્મવૃત્તિ થાય છે. કારણ કે આજે આપણે વચન ત્યાં મૂક્યું કે તમે બધા પેલું ઉપાધિ જોગ જોઈને ક્લેશ પામતા નહીં અને આત્મ સંબંધી અભ્યાસ કરજો. અને આત્મ સંબંધી અભ્યાસનો નંબર વન છે સંસારમાં સાવ ઉદાસીનતા. તારા પરિણામોનું ચેકિંગ કરતો જ રહેજે, એની અંદરના રસનું ચેકિંગ કરતો જ રહેજે. તું ખાલી પ્રવૃત્તિ ઉપર ફોકસ નહીં કરતો કે હવે હું આજે ઓફિસ નથી જવાનો, આજે હું ઘરે જ રહેવાનો છું. આપણે આટલું જ કરીએ કે આજે મને વૈરાગ્ય વર્તે છે, આજે હું ઓફિસ નથી જવાનો. પરંતુ ઘરે રહીને છાપું વાંચવા બેસે તારે તારા કેવા પરિણામ થાય, તો એ પરિણામોનું ચેકિંગ. એટલે અંબાલાલને બધાને કીધું કે તમે બધા ભેગા થાઓ ને, પ્રયોગના લેવલ પર આ ચાર ચીજ કરજો, ચર્ચાના લેવલ પર નહીં, પ્રયોગના લેવલ પર. એકબીજાને પૂછતા રહેજો કે આ વીક તારું કેવું રહ્યું, કે આજનો દિવસ એ લોકો વીકલી કરતા હશે કે ડેલી કરતા. આ પ્રયોગના લેવલ પર આત્મ સંબંધી અભ્યાસ કરતા રહેજો. એટલે જડથી ઉદાસી તેને આત્મવૃત્તિ થાય. તું તો થઈ ગયો જડથી ઉદાસી, આ જેવા મૃત્યુના સમાચાર મળ્યા તે તું શ્રીખંડથી ઉદાસી થઈ ગયો કે નહીં, પણ આત્મવૃત્તિ નથી થઈ, એટલે તું પરમાર્થ માર્ગે નથી આવ્યો. આ જો ઉદાસી ઉદાસીમાં બી બહુ ફેર છે. એકને ઉદાસ રાખો ને એકને ઉદાસીનતા રાખો, એટલે બેનો ભેદ સમજાય કે એકમાં તું દુઃખી છે અને એકમાં તું અલિપ્ત છો. એટલે ઉદાસ આપણે ઉદાસ એના માટે રાખીએ, પેલું નેગેટિવ એના માટે, તારું મન ગમતું ન થયું, તારું ધાર્યું ન થયું એના માટે રાખીએ, અને ઉદાસીન એટલે ડિટેચ્ડ માટે રાખીએ કે એમાં કોઈ બી ફેર પડે તેમાં તારામાં ફેર પડતો નથી એમ રાખીએ. એટલે અહીંયા કીધું કે પત્ની માટે પણ જ્યાં સુધી સુખની કલ્પના છે ત્યાં સુધી જ સુખ મળે છે. આ તો તમારે હાર ના પાડવાની છે. જે ક્ષણે કોઈ ઝઘડો થયો અને તારી સુખ બુદ્ધિ સુખની કલ્પના એમાંથી નીકળી ગઈ, પછી એના સાથે એક દિવસ બી રહેવું દાવાનળ જેવું ભાસે. અને છૂટા છેડા થાય ત્યારે પ્રથમવાર સુખનો અનુભવ થાય. કોની સાથે છૂટા છેડા? જેની અંદર તારી સુખની કલ્પના વન્સ અપોન ટાઈમ હતી. પરંતુ આ વાત સમજો, જ્યાં સુધી, બીકોઝ આપણે અલ્પકાલીન માટે આ જ્યાં સુધી જોઈએ છે, જ્યાં સુધી એમાં સુખની કલ્પના છે ત્યાં સુધી જ સુખ મળે છે. પછી એ પાછો સંયોગ રૂપે હોય પણ એની અંદર સુખની કલ્પના ન હોય તો સુખ ન મળે, એની અંદર જો દુઃખની કલ્પના હોય તો દુઃખ મળે. એટલે લગ્નના પહેલા વર્ષે તને સુખ મળતું જાય ત્યાંથી, કારણ કે તારી સુખની કલ્પના છે. અને પાંચ વર્ષે તારી સુખની કલ્પના નથી, તારી સુખની કલ્પના કોઈ બીજી સ્ત્રીમાં છે, તો તારે અહીંયાથી કાંઈ સુખ મળતું નથી તને. અને એ ક્ષણે બી આવે કે દુઃખની કલ્પના હોય તો તને દુઃખની અનુભૂતિ થશે. તો આ સુખ તો આખું કાલ્પનિક થઈ ગયું ને. એક તો પહેલા કીધું ક્ષણિક, અને બીજું કીધું અલ્પકાલીન કીધું, અને બીજું કીધું કાલ્પનિક. કલ્પના છે ત્યાં સુધી તું સત્સંગ દ્વારા તારી કલ્પનાઓ તોડ, સુખ નહીં તોડતો. કલ્પનાઓ તોડ, તને જ સુખ નહીં ભાસે, તું જ ઉદાસીન થઈ જશે જો કલ્પના ગઈ તો. આ હોંગકોંગને પૂછું તો વર્ષો પહેલા બિઝનેસમાં સુખની કલ્પના હતી? કેટલા વાગે નીકળતા હતા ઓફિસ માટે? 5:15 વાગે. બ્રહ્મ મુહૂર્તમાં ઓફિસ જવાનું? પણ જેવી સુખની કલ્પના હતી, કમાતા હતા પુણ્યના ઉદય, એટલે કે ઓર કમાઈએ, ઓર કમાઈ, ઓર કમાય. હમણાં કે આ છોકરાઓ ડિસિઝન કરે ત્યાં સુધી ચલાવું છું, જેવું ડિસિઝન કરશે એટલે હું બી છોડી દઈશ, એ ભાવ તમને હમણાં વર્તે છે. એટલે સુખની કલ્પના નથી. 10:11 વાગે પણ પેલું કસાઈ પશુને લઈ જાય ને, એવી રીતે તમે ઘસડાઈને ઓફિસ ભેગા થાવ છો. એ જ ઓફિસ કવર મોટી બી થઈ હશે પહેલા કરતા, એ જ શહેર, એ જ મોતી, એ જ ઊંચી જાતના કાંકરા, એ જ પૃથ્વીના વિકારો સાથેનો વ્યવહાર. અને સુખની કલ્પના ઢીલી થઈ, હું તો નાશ બી નથી બોલતો, તેમાં તો તમને બધું વેઠરૂપ લાગે છે, બધું વેઠરૂપ ને ભારરૂપ લાગે છે. ખાલી ઓછી થઈ તેમાં તો નષ્ટ થઈ જાય. એવા પુરુષે કેવી રીતે આ બધું કર્યું હશે? હોય જ નહીં એ પુરુષે કેવી રીતે કર્યું હશે?
એટલે એક રવિવારે આપણે ડિસ્કસ કર્યું હતું, કોઈ જન્મે છે અંધ મરે છે અંધ, કોઈ જન્મે છે અંધ પણ સત્સંગ સાધના કરીને મરતા વખતે દ્રષ્ટિવંત હોય છે, કોઈ જન્મે છે દ્રષ્ટિયુક્ત અને આખું જીવન બીજાની દ્રષ્ટિ માટે મદદ કરે છે. મહાપુરુષોની જયંતિ. તો એક તો આપણે જોયું કે ક્ષણિક છે, અલ્પકાલીન છે, અલ્પકાલીનમાં પણ તકલાદી છે, જરાક તબિયત ખાલી બગડી જાય ને આખો સત્સંગ તમારો બદલાઈ જશે. હમણાં હમણાં જો તમને પેટમાં ચૂક બી આવતી હોય, ખાધું એવું છે, તમે કચોરા ને કચોરી ને એવું જ બધું ખાધું તો ગમે તારે ગુરગુર થવાનું છે, મન નથી થતું, પણ તમને થાય જરાક માથું દુખે, જરાક પેટમાં ગુરગુર થાય, તમને થાય કે બહુ લાંબુ કરે છે આજ લોકો, બહુ લાંબુ કરે છે અને હજી 13મો આટલો મોટો બાકી છે. એટલે તરવા સુખ કેટલું અલ્પકાલીન છે અને તકલાદી છે એક, અને કાલ્પનિક છે. એ પદાર્થનો સ્વભાવ સુખ નથી, નહીતર પછી કાલ્પનિક ન કહેવાય. સુખ છે ને સુખ આવે છે, આ તો તું જ સુખ પ્રોજેક્ટ કરે છે અને તું જ એનાથી તારું જ પ્રોજેક્શન, તને જ આકર્ષણ અને તું જ પછી ગ્રહે છે. આખો ખેલ તારા મનનો છે, એટલે માન્યતાનું સુખ છે. એટલે બે ચીજ કીધી, અલ્પકાલીન અને કાલ્પનિક. આ તારે તારા પ્રસંગોમાં ચેક કરતા રહેવાનું. આ તમે ઘણી વાર સાંભળ્યું છે, કાં તો સુખથી આખો સત્સંગ શરૂ થાય, કાં તો દુઃખથી શરૂ થાય, દુઃખ અને પછી દુઃખના કારણ. આ જ બે ટોપિક હોય છે દરેક સત્સંગમાં, એટલે અનેક વાર સાંભળ્યું, પણ તે તારા આજુબાજુના પદાર્થો સાથે કનેક્ટ નથી કર્યા, રિલેટ નથી કર્યા. એટલે બહુ ગમે છે સત્સંગ પણ વૈરાગ્ય ઉત્પન્ન નથી થતું. પણ જો તું કનેક્ટ કરીને કરે તો એ બધી ક્રિયાઓમાંથી, પદાર્થોમાંથી, વસ્તુઓમાંથી, વ્યક્તિઓમાંથી તને હવે જુદી ફિલિંગ, એના ઉપસ્થિતિમાં જુદી ફિલિંગનો અનુભવ કરશે, જેને કહેવાય વૈરાગ્ય. વૈરાગ્ય ઉપદેશ ચાલી રહ્યો છે. તો આમ જે સુખ અલ્પકાલીન છે અને કાલ્પનિક છે, પછી એ શારીરિક હોય કે માનસિક હોય, શારીરિક સુખ એટલે મિષ્ટાન વગેરે, તો આપણે એને શારીરિક સુખ મૂકીએ, અને માનસિક એટલે હું કરોડપતિ છું, હું શ્રેષ્ઠ છું, હું મારી બધી જ ઈચ્છાઓ પૂરી કરી શકું, એ તો મારે લંડન જવું નથી પણ મારે જવું હોય તો હું જઈ શકું. આ જે આ બધું માનસિક સુખ છે. એટલે શારીરિક સુખ કે તારું માનસિક સુખ, શારીરિક કે માનસિક સુખ, પણ છે તો અલ્પકાલીન અને કાલ્પનિક. તો આ સુખ એવું છે, ઝાંખું પડનારું છે, અનુભવ્યું છે કે નહીં, કે અમુક ચીજનો અમુક સમયમાં તમને જે બહુ સુખ લાગતું હતું આગળ જતા એ ઝાંખું છે, પણ હવે સંબંધ બાંધ્યો છે તો ટકાવો હોય કે પદાર્થોનો હોય, ઝાંખું પડ્યું છે કે નહીં કોઈ બી સુખ તમારો. અરે જ્યારે અમે લાસાથી ગયા સિગાતસે ને સાગા, ધેર વોઝ સો મચ એન્થુઝિયાઝમ, ધેર વોઝ સમ, પ્રદેશ જ આખો જુદો હતો, આવા પ્રદેશ આપણે જોયા નથી, આવા દ્રશ્યો જોયા નથી. એટલે જો આટલું છે તો હજી કૈલાશ કેવો હશે, હજી માનસરોવર કેવું હશે, અને દરરોજ સુખ વધે, ઇન્વર્ટેડ કોમર્સ કહું છું, પણ વધે, કારણ કે દ્રશ્ય એવા બદલાતા જાય. લાસાથી 10 કલાક સિગાતસે, સિગાતસેથી 10 કલાક સાગા, અને 10 કલાક સાગાથી 10 કલાક કે 5 કલાક કે એ દેરાચીન હતું. તો અને હજી તો હવે કાલે માનસરોવર જવાના, હવે પરમ દિવસે આપણે કૈલાશની તલ યમદ્વાર પહોંચશું. તો એવરીથિંગ વોઝ સો ન્યૂ, એવરીથિંગ વોઝ સો બ્યુટિફુલ. મજા આવી કે નહીં? આ તો જે નથી ગયા એ યસ કે છે. મજા આવી, પછી પરી પરિક્રમા પૂરી થઈ, 3 દિવસ પૂરું થઈ ગયું, હવે કાલે દારચિનથી નીકળવાનું છે. તો દુઃખ તો થાય કે નહીં, કારણ કે કેવી તમે કેવા સ્વર્ગ લોકમાં હતા, હવે દારચિનથી પાછા સાગા, સિગાતસે, લાસા, ત્યાંથી પછી ફ્લાય કરીને કાઠમંડુ ને મુંબઈ. પરંતુ વી વોન્ટેડ ટુ કમ ફાસ્ટ, જાણે કે હવે પરિક્રમા પતી ગઈ, હવે ડાયરેક્ટ હેલિકોપ્ટરથી નહીં જવાય, બધું કરો મજા. આટલું સુખ જ્યાં માન્યું છે
આમ તમારું સુખ તો, પણ યુ વોન્ટેડ ટુ કમ બેક ફાસ્ટ. આ તમારું અલ્પકાલીન અને આ તમારું કાલ્પનિક સુખ ઝાંખું પડનારું છે, બગાડનારું છે, બગડી જનારું છે, કંટાળો ઉત્પાદક છે, આઉટ ઓફ ફેશન થનારું છે, આઉટ ઓફ ફેશન થનારું છે તમારું સુખ, અને અનાકર્ષક બની જવાનું ભય છે તમારા સુખમાં. તેથી કઈ રીતે આવું શારીરિક અને માનસિક સુખ તને કાયમનું સુખ આપી શકે, તો એ પદાર્થો માટે કે એ પ્રસંગો માટે પાપ કરવાનું શું જરૂર છે કે જે પાપના ફલમાં અસંખ્ય વર્ષ તને તીવ્ર કર્કશ પીડાદાયક લાંબો સમય સુધી દુઃખ ભોગવવું પડશે. કારણ કે અમને તો અત્યારના જ લાગે છે કે તું જેને સુખ કહે છે એ દુઃખ છે. અત્યારના જ જ્ઞાનીઓ કહે છે કે અમને એવું લાગે છે કે તું જેને સુખ કહે છે અમે તને દુઃખી જોઈએ. કેટલી આકુલતા, વ્યાકુલતા, તૃષ્ણા, ભય અંદર પડ્યા છે. એટલે અત્યારના જ અમને તો દુઃખ લાગે, પણ એના માટે જે તું પાપ કરે છે ને તો પ્રગટ દુઃખ છે, નરક તિર્યંશ આદિના દુઃખ. તું પાપ છોડ. અને તેથી કીધું કે તારું જે આ સુખ છે એ માત્ર દુઃખના પ્રતિકાર રૂપ છે. એટલે કે જે જે પદાર્થમાં તે સુખ માન્યું છે એ કેવા છે? તો કે જેમ રોગ થયો હોય ત્યારે એ દવા કેટલી ઇમ્પોર્ટન્ટ હોય, આમ હાથમાં ને હાથમાં આપણે કોટમાં ને કોટમાં રાખતા હતા, આમ ઘોડા પર ગમે ત્યારે જરૂર પડે એક એક ખિસ્સામાં દવા, બીજા ખિસ્સામાં કેન્ડી, ચક્કર આવી જાય તો, ત્રીજામાં પેલા કર્નાલી ગ્રુપમાં તો 8 પોકેટ વાળું જ પહેરવાનું હતું, 4 અહીંયા 4 અંદર અને આખા ભરેલા હોય. એ કે બધું તમારી પાસે જોવું જોઈએ, તમારા સેક્રેટરી પાસે બી નહીં, કારણ કે આ રસ્તોમાં એક જ જન જઈ શકે અને એ જરાક પાછળ રહી ગયા તો તમને કોઈ અડધો કલાક કલાક પછી એ મળે. ને એવું જ બનતું હતું, શેરપાઓ ક્યાં હતા ને આપને ક્યાં હતા, જેટલું આપની પાસે હતું એટલું જ કામ લાગ્યું. થોડા તો નાસ્તા બી ભરી રાખ્યા હતા અમે, ડ્રાય ફ્રૂટ ને બધું ભરી રાખ્યું હતું કે આખા દિવસમાં પેલો શેરપા મળે જ નહીં તો આપણે ભૂખ્યા મરીએ નહીં, રસ્તામાં કાંઈ મળે નહીં, ચાબાનું તો કાંઈ મળે નહીં, ઇડલી ઢોસા તો બિલકુલ મળે નહીં, ભેલ પાણીપુરી સેન્ડવિચ કશું મળે નહીં, કશું આવે જ નહીં. તમને આ કસે જવું હોય તો લેફ્ટમાં આને જવાનું, રાઈટમાં આ લોકોને જવાનું, એક ઝાડ નહીં. શેની પાછળ જઈએ? એક ઝાડ તો હોવું જોઈએ ને, પ્લેટો. એટલે સડનલી અમે, આમાં તો ગાડી હતી, તો ગાડીમાં ગયા તો આગળ બસ ઊભી હતી. બધું કેમ કહ્યું, કઈ થયું? આપણે તો પેલો ડર એ લાગે આખા ટ્રાવેલમાં, તો કે ના બધા બાથરૂમ કહો, બધું કોઈ તો દેખાતું નથી, કારણ કે બિચારા. તો દવાઓ બી સાથે રાખતા હતા ને, રોગ વખતે ઔષધિ જાણે સુખનું સાધન હોય એવું લાગે, પણ રોગ ચાલ્યો જાય પછી એ દવા તમે કહો કે પેટીમાં નાખી દો કાં તો બાસ્કેટમાં નાખી દો. ભૂખ વખતે ભોજન દવા જેવું જ છે, તે વખતે બહુ કામનું લાગશે ને પછી કે આ બધું લઈ લો અહીંયાથી, આટો પોકે એમ કે આટો પો, પેલા બધું આખું પાથરે તારે કેટલું સુખ લાગે, ને પછી કે હવે બધું અહીંયા મૂકી દો. હવે તરસ વખતે પાણી કેવું ભાસે, અને તૃપ્તિ જેવી થઈ જાય એટલે તમને એમ થાય કે આ પાણી, આ દવા છે ને એને મેડિકલ કિટમાં મૂકી દો. હવે એના જેવું જ કે કામ અગ્નિ પ્રગટે ત્યારે એ પદાર્થ બહુ સુખરૂપ લાગે, પરંતુ એ શાંત થઈ જાય પછી એ બધું ભારરૂપ, વેઠરૂપ, કંટાળારૂપ લાગે છે. એટલે કીધું કે આવા કાલ્પનિક અલ્પકાલીન સુખ માટે તું અસંખ્યાત વર્ષનું નરકનું દુઃખ ઊભું ન કર. આ અંજલિભર સુખ માટે આખી ટાંકી ભરેલને દુઃખ ઊભું ન કર. આ સુખની પાયલટ કારની પાછળ દુઃખરૂપી મહારાજા આવી રહ્યો છે. જે આ સુખની પાયલટ કાર વખતે દુઃખનો મહારાજા જુએ ને એને જ અમે પંડિત કહીએ છે, એને જ અમે સુજ્ઞ કહીએ છે, એને જ અમે બુદ્ધિશાળી કહીએ છે, ડાયો કહીએ છે. એના સિવાય જેને એ સુખની પાયલટ કાર જ દેખાય ને પાછળ આવતો
દુઃખરૂપી મોટો મહારાજા ન દેખાય એને અમે મૂર્ખ કહીએ છીએ, એમ જ્ઞાની કીધું. અને એટલે જ એના અનુસંધાનમાં 13મો શ્લોકમાં કહે છે કે આવા કાલ્પનિક અને અલ્પકાલીન સુખ માટે વિષયવશ થઈને પ્રમાદ કરીને તું તારું મનુષ્ય ભવ ગુમાવતો નહીં, અને એના માટે 7 દ્રષ્ટાંત આપ્યા છે. તો એ શ્લોક જોઈએ. ઉરભ્રકાકિણ્ય ઉદબિંદુકામ્ર વણિત્રયીશા કટભિક્ષુકાદ્યૈઃ નિદર્શનૈર્હારિતમર્ત્યજન્મા દુઃખી પ્રમાદૈર્બહુશોચિતાસી. પ્રમાદે કરીને હે જીવ, તું મનુષ્ય ભાવ હારી જાય છે અને તેથી દુઃખી થઈને બોકડો, કાકીણી, જલબિંદુ, કેરી, ત્રણ વાણિયા, ગાડું હાંકનાર, ભિખારી વગેરેના દ્રષ્ટાંતોની પેઠે તું બહુ દુઃખ પામીશ. પ્રમાદથી દુઃખ છે એના માટે શાસ્ત્રગત દ્રષ્ટાંતો આપ્યા છે, 7 દ્રષ્ટાંતો છે. અને એના પછી પણ આદિ લખ્યું છે, એટલે સમય હશે તો 8, 9, 10, 11, 12 જ્યાં સુધી તમે થાકીને એમ નહીં કહો કે હવે અમે પ્રમાદ નહીં કરીએ, પણ તમે આગળ વધો ત્યાં સુધી હું બોલ્યા કરીશ. પણ તમે જો 1-2 દ્રષ્ટાંતથી તમને ટચ થઈ ગયું અને તમને એમ થયું કે હવે અમે પ્રમાદ નહીં કરીએ તો હાથ ઊંચા કરજો, તો કોઈ વાત 4 દ્રષ્ટાંત પછી પણ મૂકી દઈશ. અને નહીં હોય તો 14, 15, 16, 17 સુધી તો મારી અત્તાના તાકાત છે. અને જો તમને જોઈ જોઈને કોઈ બીજા 18, 19, 20, 21 પણ આવી જાય. એટલે પ્રમાદ કરીને હે જીવ, તું મનુષ્ય ભાવ હારી જાય અને તેથી દુઃખી થઈને કેવા કેવા દ્રષ્ટાંતો, કે બોકડાનું, કાકીનીનું, જળબિંદુનું, કેરીનું, ત્રણ વાણિયાનું, ગાડું હાંકનારનું, ભિખારી, આ બધા જે દ્રષ્ટાંતની પેટે તું બહુ દુઃખ પામીશ. જો 7 દ્રષ્ટાંત પછી આદિ આપ્યું છે. આ 7 દ્રષ્ટાંતમાંથી 5 દ્રષ્ટાંત ઉત્તરાધ્યયન સૂત્રના છે. હું બોલતો જઈશ અને તમે સાથે બોલતા જજો, કારણ કે આપણે હમણાં જ 2 વર્ષ પહેલા જ કર્યું છે એવી રીતે. એટલે 5મું જે અકામ મરણીય અધ્યયન હતું એમાં પેલું ગાડાનું દ્રષ્ટાંત હતું, તે જ આ ગાડાનું દ્રષ્ટાંત, ગાડું હાંકનાર જે છે ને એ દ્રષ્ટાંત છે. અને 6ઠું જે શુલક નિર્ગ્રંથ હતું એની અંદર જે ભિક્ષુકનું દ્રષ્ટાંત હતું તે જ અહીંયા ભિક્ષુકનું દ્રષ્ટાંત છે, ભિખારી. અને 7મું તમને યાદ આવે છે કે નહીં, ઉરભ્રિય અધ્યયન, એ જ આ પ્રથમ જે બોકડો કીધો ને તે જ છે. એટલે પ્રથમ 5, આ 7માંથી પ્રથમ 5 એ ઉત્તરાધ્યયન સૂત્રના છે. એ થોડા ફાસ્ટ જશું કારણ કે આપણે હમણાં જ કર્યા છે, બોલીશ એટલે તમને તરત યાદ આવી જશે. પાછળના જે છે એ બધા આવશ્યક નિયુક્તિના છે. એ ગ્રંથમાં અનેક જગ્યાએ માનવ ભવની દુર્લભતા અને પ્રમાદથી ચૂકી જશે તો બહુ અફસોસ કરશે, 2 કારણથી. એક તો તું બહુ દુઃખી થશે અને બીજું ફરીથી તને પાછો મનુષ્ય ભવ નહીં મળે. તું ઝંખ્યા કરશે કે આના કરતા ઉતરતા મનુષ્ય ભવ માટે હું તૈયાર છું, એમાં સાવ ભિખારી જેવો હોય તો પણ હું તૈયાર છું, પણ મને નરકમાંથી કાઢો, મને આ બોકડાના ભવમાંથી કાઢો, મને આ બિલાડીને મચ્છરના ભવમાંથી કાઢો, મને આ અજગરના ભવમાંથી કાઢો. લાંબુ લાંબુ આયુષ્ય અજગરનું, એના કરતા 20 વર્ષ જેટલું પણ પેલું ભિખારી જેવા મનુષ્ય પણ ખાલી આર્ય દેશમાં આપજો અને દેવગુરુની નિકટ આપજો. બધા ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ સાથે હું રેડી છું, પણ મને મનુષ્ય ભાવ આપો. કાંઈ જ થતું નથી. અરે દેવગતિમાં બી તું જંગ છે, જ્યાં બધી સુખ સર્વ સગવડ છે ત્યાં બી તું જંગ છે, પણ આ બધું કરીને અમે સંયમ તરફ તો એક પગલું માંડી શકતા નથી. અને આ સંવત્સરી આવશે, નાના નાના છોકરાઓ 24 ઉપવાસ કરવા લાગશે. અમને પણ આ બધું કરીને જલ્દી જલ્દી મોક્ષ માટે મહેનત કરવી છે અને મોક્ષ પ્રાપ્ત કરવું છે. પણ આ 33 સાગરનું છે તે કેવી રીતે તોડ, કોઈ લઈ લો આ દેવલોક મારું અને તમારું સાવ નિષ્પુણ્યક મનુષ્ય ભાવ આપી દો, જેમાં શારીરિક તકલીફ, આર્થિક તકલીફ, માનસિક તકલીફ એ બધી ચાલશે, પણ અમે ધર્મ તો કરી શકશું ને, અહીંયા તો અમે સંયમનો પુરુષાર્થ જ નથી કરી શકતા. એટલે તું પસ્તાઈશ અને બીજું તું આ પ્રમાદનું દુઃખ ભોગવશે,
એટલે બે રીતે તું નુકસાન કરે, ફરી ફરી તને આવી તકો નહીં મળે, એવા દ્રષ્ટાંતો શરૂ થાય છે. તો પહેલું કીધું બોકડો, તો એક ગામ હતું અને ગામનો એક આગેવાન હતો, એની પાસે ઘણું પશુધન હતું. પશુધન એટલે ઘણા બધા પશુ, અને પાલ્યો આખું એક ફાર્મ હાઉસ જેવું હશે કે એવી. એમાં એને એક બોકડો પાળ્યો હતો. હવે બોકડો શું કામનો? એ બોકડો લીંડી સિવાય શું આપી શકે? કશું ના આપી શકે. બકરી હોય ને, એની વાઇફ બકરી, બકરી હોય તો એટલીસ્ટ દૂધ બી આપે, ગાંધીયન્સને તો કામ લાગે. બકરી હોય તો દૂધ બી આપે, એટલે બકરી પાળવાનો તો હજી બી કઈ હેતુ છે, બોકડો પાળવાનો તો કોઈ હેતુ જ નથી. એ લીંડી સિવાય કાંઈ ના આપી શકે, તો પણ એને બોકડો પાળ્યો હતો. એટલું જ નહીં, એ બોકડાને દરરોજ નવરાવે અને નવરાવી અને એને પીલો તિલક કરે અને તિલક સાથે ફૂલની માળા પણ પહેરાવે, સારું લીલુંછમ ઘાસ બી આપે અને ક્યારેક ક્યારેક મિષ્ટાન બી ખવડાવે. આટલું બધું એના માટે કરે. તો એના પશુધનમાં એક બીજું વાછરડું હતું. તે વાછરડું આ જોઈને બહુ ઈર્ષ્યા થાય કે મને તો લીલું ઘાસ છોડો, ઘાસ બી બરાબર આપતા નથી, અને મારી માં પણ છે ગાય, પણ એ લોકો દૂધ દોહી લે પછી જે થોડું બાકી હોય તે મારે પીવાનું. આપણે જીવ મૈત્રી ધામમાં થાય છે એનાથી ઉલટું, કે પહેલાં એ લોકોને જેટલું દૂધ જોઈએ લઈ જાય મનુષ્ય, અને પછી જે બાકી રહે એ મને મળે, અને કોકવાર તો મળે પણ નહીં. એટલે મને દૂધ ન મળે, મને ઘાસ બી નથી મળતું, અને મને મિષ્ટાન પણ મળતું નથી, અને મને તુચ્છ ગણીને બાજુ પર મૂકી દે છે, અને આ બોકડાને નવરાવે, પીલો તિલક કરે, એની જાને પૂજા અર્ચના કરતા હોય એવી રીતે હાર પહેરાવે, અને ઈર્ષ્યાથી દુઃખી થતો એની માં પાસે જઈને કમ્પ્લેન કરે છે, ફરિયાદ કરે છે. એની માં પ્રેમથી સમજાવે છે કે તું જેમ છે એમ બરાબર છે, તું એની ઈર્ષ્યા નહીં કર. પણ એને એટલું બધું દુઃખી હતો પેલું વાછરડું, તો કે પણ આવો પક્ષપાત કેમ કરે છે? તો કે આ પક્ષપાતને જો એનું શું, જેનું જે મરણની અત્યંત નિકટ હોય ને, એને આપણે કોઈ પથ્ય અપથ્ય જેવો વ્યવહાર રાખીએ નહીં, એને જે ભાવતું હોય તે આપીએ. હવે કોઈ બે દિવસમાં મરી જવાનું હોય તો આપણે કહેશો કે નહીં સુગર નથી ખાવાની, હવે પછી ડાયાબિટીસ તમારું વધી જશે, કે હવે એટલો મૃત્યુની નિકટ છે ને, હવે જે ખાવો એ ખાવા દે. એટલે કે જેની વૈદ્યો પણ આશા છોડી દીધી હોય એટલો મૃત્યુની નિકટ હોય ને, પછી એને બધું આ લાલન પાલન બધું થાય તો એ પણ પેલાને કઈ સંતોષ નહીં થયો આ ઉત્તરથી. થોડા દિવસ ગયા અને પેલું વાછરડું દૂધ દોવા માટે પણ, એટલે દૂધનું ધાવણ લેવા માટે બી એની માં પાસે આવે નહીં. એટલું ડરેલું હતું કે ધાવણ લેવા પણ આવે નહીં, આજુબાજુ બી ફરકે નહીં, અને એક જગ્યા પર બેઠું રહે અને આમ દુઃખી ને ભયભીત હોય. તો એને પૂછ્યું કે કેમ, એની મા એની પાસે જઈને કે કેમ તું આટલો ડરી ગયો છે? તો કે ગઈકાલે જ એવી ઘટના બની કે આપના માલિકને ત્યાં અમુક મહેમાન આવ્યા, અને એ મહેમાન આવ્યા તો એ મહેમાનોની પાર્ટી માટે એ લોકોને માંસ પીરસવાનું હતું, અને એના માટે આ બોકડાને ખલાસ કરવામાં આવ્યો. એટલે માએ કીધું કે મેં તો તને કીધેલું જ કે આ બધું જે લાલન પાલન થાય છે એ બધું એને મૃત્યુ તરફ લઈ જાય છે, અને આવી રીતે એનું મૃત્યુ થશે. તો એ રીતે એ વાછરડું સમજે છે, અને એ જ વાત ગ્રંથકાર આપણને સમજાવે છે. શું સમજાવે છે? કે પ્રમાદથી તે બહુ લાલન પાલન કર્યું અને પાપથી પુષ્ટ થયો છે. પીવાનું મન થાય પી લેવાનું, ખાવાનું મન થાય ખાઈ લેવાનું, ભક્ષ અભક્ષનો વિવેક કરવો ને, સ્પર્શ સુખ જોઈતું હોય લઈ લેવાનું, જેવી રીતે જોઈતું હોય લઈ લેવાનું, જ્યાંથી લેવું હોય ત્યાંથી લઈ લેવાનું. આ જે પંચ ઇન્દ્રિયની ખાજ આવીને તે મન ફાવે તેમ સ્વચ્છંદાચાર જે તે સેવ્યો છે, પાપ સેવ્યા છે, એના કારણે કીધું કે
પાપથી પેલો જેમ મિષ્ટાનથી બોકળો પુષ્ટ થતો હતો, અને તું તારા જાતને પાપથી પુષ્ટ કરે છે અને મૃત્યુ થતાની સાથે તું નરકાદી દુર્ગતિ પામે છે. એટલે થોડા ટાઈમનો હરક અને પછી લાંબો ટાઈમનો માતમ. આ જો તારી પ્રભુની શ્રદ્ધા, તારી પ્રભુ પ્રત્યેની, પ્રભુના વચન પ્રત્યેની શ્રદ્ધા તારી જો મજબૂત હોય તો તું તરત જ પાપ કાર્ય કરતો અટકે. કારણ કે પ્રભુના વચન પ્રમાણે તને દ્રશ્ય જ આવે કે આ પાપનું મને શું ફલ ભોગવવું પડશે. અને જો શાસ્ત્ર અભ્યાસ કર્યો હોય તો, ગુરુગમ પ્રાપ્ત થયું હોય તો તરત તે જ વખતે પેલી પાયલટ કારની સાથે દુઃખરૂપી મહારાજા સાથે દેખાય તો જ બ્રેક લાગે, એ તો બ્રેક ના લાગે. જો તે વખતે પાયલટ કાર જ દેખાય તો તમને લાગે કે હવે આ સુખ જ છે, અને એની પાછળ પશ્ચાત દુઃખ તે સુખ નહીં એ વિશ્વ થઈ જાય તારું. એટલે અહીંયા કીધું કે ગાય માતા જેવું, જેમ પેલા વાછરડને તો એની માતા ગાય માતા હતી, એવું ગાય માતા જેવું સત્ય સમજાવનાર જો તને મળી જાય ને તો તારે ભવિષ્યમાં ખેદ નહીં કરવો પડે, અફસોસ નહીં કરવો પડે. એને તો સમજાવવામાં આવ્યું હતું કે તું ડર નહીં, તું એનો પક્ષપાત સમજ નહીં, આનો અંત તું જોશે ને તો તને લાગશે કે મેં જે કર્યું એ બરાબર કર્યું, મારી સાથે જે થયું એ બરાબર થયું છે. એ લાલન પાલનથી તું હવે હરકમાં નહીં આવે. એટલે આ લાલન પાલન એટલે ઇન્દ્રિય વશ, અને પેલું ન મળું એને અહીંયા સંયમ ગણ્યું છે. એટલે પછી તું સંયમ કહે કે અમે શાકભાજી ખાવાના નહીં, એનો તને ખેદ નહીં રહે, હરખ રહેશે કે આટલા દિવસ તો અમે કરી શક્યા, આટલા દિવસ તો આટલા જીવોને અભયદાન આપી શક્યા, આ મહાવીરનો ઉપકાર નહીં તો બીજો કોનો ઉપકાર. જરાક તમે જુદા કુલમાં જન્મ્યા હોત તો આવું તમને સૂચતે બી નહીં 8 દિવસ પૂરતું બી, તો તને હરખ રહેશે. તને ખેદ નહીં રહે તો કે હા પણ મજા નથી આવતી જમવાની, તો બી ખેદ નહીં રહે. થોડું ઘણું પિત્ત બી થઈ જશે અને વાયુ બી થઈ જશે, બધું કઠોળ ખાયા કરશે તે, પણ તને એનો ખેદ નહીં રહે કે જો એ થોડી પીડા સહન કરીને પણ પેલા જીવો બચતા હોય તો મારે બચાવવા. એટલે તું હરખ અને માતમ આનું પ્રમાણ બરાબર આંખ સામે લાવજે કે આ 5-10 મિનિટનો હરખ છે, કારણ કે 20 મિનિટમાં તો આખું તારું જમન પૂરું થઈ જાય. તો તું શાક ખાઈ ખાઈને એનો આખો ટાઈમ જુએ અને ક્વોન્ટિટી જુએ તો કેટલા ગ્રામ ને કેટલો ટાઈમ, કેટલો ટાઈમ રાખો છે, જાણે 4-5 કટોરી તું શાક ખાતો હોય એવી કેટલું ખાય, તો એક કટોરી એક જ દુર્ભાગ્યનો ઉદય લાગે છે. 1-2 કટોરી શાક ખાય, 4-5 મિનિટનો હરખ અને એની સામે માતમ, અને એમાં તું બટેટા ખાય કંદમૂળ ખાય તો એનો માતમ તો બહુ લાંબો છે. ટાઈમ 5 મિનિટ્સ, ગ્રામ્સ 50-100 ગ્રામ્સ, અને એના કારણે જે પાપ ફળ ભોગવવું પડશે ઇટ કેન બી 10,000 યર્સ ઓલ્સો. તો હવે આ કાંઈ બેસતું નથી, કારણ કે હવે તું મોક્ષાભિલાષી થયો ને તો આ બંને સામે આવવાનું, પાયલટ કાર અને દુઃખનો મહારાજ. આ દેખાય છે, આ નથી દેખાતું, પણ આ મનાય છે એમની કૃપાથી, એમની શ્રદ્ધાથી. દેખાતું નથી ને છતાં મનાય છે. એટલે માન્યતાને પણ દ્રષ્ટિ કીધી છે. સમ્યક દર્શન જે કહીએ છીએ એ માન્યતા સવલી થવી, માન્યતાને પણ ચક્ષુ કીધું છે, દ્રષ્ટિ કીધી છે. તો કોઈ આવી ગાય માતા જેવું સત્ય સ્વરૂપ સમજાવનાર કોઈક જીવનમાં મળી જાય તો પેલા પૂછશે સુખ શું છે, કયો, પછી મને કહો સુખ ક્યાં છે, પછી મને કહો કે જ્યાં છે સુખ એ કેવી રીતે પ્રાપ્ત થાય. સુખ શું છે, સુખ ક્યાં છે, કેવી રીતે પ્રાપ્ત થાય, ક્યારે પ્રાપ્ત થાય, કોણે પ્રાપ્ત થાય, અને એ સુખનું પરિણામ શું. જેમ 4-5 પ્રશ્નો પૂછી લીધા ને, હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું કરું, એવી રીતે સુખ સંબંધીના જે 5 ચેપ્ટર છે મોક્ષમાલામાં. તો કે પહેલા તો કે સુખ શું છે, ઉત્તેજનાને તું સુખ કે છે કે શું છે સુખ, આ વ્યાકુલતા એ સુખ છે કે વ્યાકુલતા રહિત રહેવું એ સુખ છે, સુખ શું છે, સુખ ક્યાં છે એ નક્કી કર, તું જ નક્કી કર. પણ જે તું હમણાં બોલે છે એ તારે પાલવાનું પછી. એટલે સુખ શું છે, ક્યાં છે, જ્યાં છે ત્યાંથી સુખ કેવી રીતે તું પ્રાપ્ત કરે, અને એ જે પ્રક્રિયા કરશે તારે પણ
ક્યારે મળશે એ સુખ, કોને મળશે, અને એ સુખ મળ્યાનું પરિણામ શું આવશે? આ વિચારના કરતા તું ઇન્દ્રિયના આકર્ષણમાં જે ફસાઈ જાય છે અને એને વશ થઈ જાય છે, વાસનાને વશ થાય છે અને એના કારણે પાપ કાર્યો કરી જાય છે, એવા પાપ કાર્યો કરવા રૂપ પ્રમાદ તું કરશે નહીં અને અમૂલ્ય અવસર તું ચૂકશે. કેટલી મિનિટ થઈ એક દ્રષ્ટાંત માટે, એટલે મને ગણતરી કરવાનું સમજાય. 10 મિનિટ થઈ તો બીજી 60 મિનિટ તો આમ જ આવી જશે. હા, હવે બીજું દ્રષ્ટાંત શું છે? બોકડા પછી કાકીની. હવે તમને ખ્યાલ આવે છે, ઉર્ભ્રિય અધ્યયન, આખું અધ્યયન ખાલી આ બોકડાની સ્ટોરી હતી. હવે કાકીની, કાકીની એટલે શું? તો કે એક વ્યક્તિ બહુ ગરીબ, દુઃખા માર્યા માર્યો બિચારો, એ નક્કી કરે છે કે હવે અહીંયા તો કાંઈ થતું નથી, પરદેશ જાઓ. આ વચલીરોને કહું છું, અહીંયા તો કાંઈ આપણે આપણી કદર નથી, આપણે આટલા હોશિયાર તો બી અહીંયા કોઈને કદર નથી, અહીંયા કોઈ સ્કોપ નથી, તો હું પરદેશ જાઉં. તો વર્ષોથી આ ચાલે છે, આ હમણાં હમણાં આ 500 વર્ષ નથી, તું કંઈ નવો નથી આવો. આવું આ ઉત્તરાધીન સૂત્રમાં આ દ્રષ્ટાંત છે, એટલે ત્યારથી આ મોકાણ છે. તો કે હું પરદેશ જાઉં, પરદેશ જાય છે અને ત્યાં ખૂબ મજૂરી કરે છે, કોઈ સુખ ભોગવતો નથી, બસ કામ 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 કરીને પેલા કંઈક ભેગું કરું. અને 1000 સોનામોર, એમ શાસ્ત્રીય દ્રષ્ટાંત સોનામોર છે પણ હું રૂપિયા રાખું છું તો તમને સમજાશે. વર્ષો પહેલાના, આ 2000 વર્ષ પહેલાના, 2500 વર્ષ પહેલાના 1000 રૂપિયા છે, એટલે સારું એવું કમાયું. બરાબર. પછી એને થયું કે હવે મારા ગામે જાઉં, થોડું ઘર બર બનાવું તો બી પૈસા બચશે, પછી ત્યાં ધંધો કરીશ ને હવે બધું કરીશ, પણ હવે હું રિટર્ન થાઉં. તે વખતથી આવી રીતે પાછા રિટર્ન થવાના ભાવ બી રહેતા, તે વખતથી 2500 વર્ષ પહેલાથી, અને હજી રિટર્ન થયા નથી કોઈ. તો દ્રષ્ટાંત એમ કે છે કે 100 સોનામોર હતી, એને બધી વાંસલીમાં ભરી અને વાંસલીને કેડમાં બાંધી. પણ તે વખતે છે ને પરદેશથી પાછો આવવું, તો આ બધા હાઈવે ને આવું બધું નહોતું, એટલે આમ સારો એવા લોકોનો સંગાત હોય ને તો જ જઈ શકો એક ગામથી બીજે ગામ, એકલા તો જવાય નહીં. અને ત્યાં એને એવો સમુદાય મળ્યો કે જે એના જ ગામમાં જતા હતા, એટલે કે ચાલો હવે આની સાથે હું રિટર્ન થાઉં. પણ હવે આપણે 1000 રૂપિયા રાખ્યા છે ને, 1000 સોનામો ને બધા વાંસલીમાં નહીં સમાય, એટલે હું વાંસલી પણ હવે માઇનસ કરું છું. નહીં તો એક વાંસલીની અંદર બધા સોનામોર ભરી કેડ પર બાંધી, એટલે કોઈને ખબર ના પડે કે આ પૈસા લઈ જાય છે, અને એવી રીતે જતો હતો. હવે આપણે 1000 રૂપિયા રાખ્યા છે. બરાબર. તો કાકીની એટલે શું? તો કે જેમ હમણાં 1 રૂપિયાના કેટલા પૈસા હતા, 100 પૈસા, 1 રૂપિયાના 100 પૈસા. પણ તે વખતે છે ને સિક્કા રહેતા, આમ એક્ઝેક્ટલી 1 રૂપિયાનો સિક્કો નહીં, ચાંદીનો સિક્કો, અને એનો 80મો ભાગ એ કાકીની કહેવાય. એટલે આપણે રૂપિયા લઈએ તો રૂપિયામાં 80 કાકીની આવે, 1 રૂપિયામાં 80 કાકીની આવે. એની પાસે કેટલા રૂપિયા થયા છે? 1000 રૂપિયા. એટલે એને થયું કે હવે રિટર્ન થાઉં છું, પણ માય રિટર્ન જર્ની ઇઝ ફ્રોમ ડાર્ચિન ટુ સાગા, સાગા ટુ સિગાત્સે, સિગાત્સે ટુ લાસા, લાસા ટુ કાઠમંડુ, કાઠમંડુ થી બોમ્બે. તમે સમજ્યા? અમે મજા કરી જ નથી, અમે 5 દિવસ ટ્રાવેલ આમ કર્યું, 5 દિવસ ટ્રાવેલ આમ કર્યું, અને 5 દિવસ ત્યાં રહ્યા છે, 2 દિવસ માનસરોવર, 3 દિવસ પરિક્રમા. તો આ ઘણા દિવસો લાગશે, તો વચમાં આપણે ખાવા પીવા માટે પૈસા જોઈ શકે નહીં. એટલે એને થયું કે લાવ 1 રૂપિયો વટાવી દો. કેટલા રૂપિયા છે એની પાસે? 1000. 1 રૂપિયા વટાવશે તો કેટલી કાકીની આવશે? 80. એટલે 999 એટલા એને પેક કરીને, એને જે કેડ બેડમાં કે તું કેમાં ભરે, તો બંડી બંડીમાં એને બધા ભરી દીધા. પરંતુ આ 1 રૂપિયા વટાવીને એને કેટલી કાકીની લીધી? 80. અને એને નક્કી કર્યું કે દરરોજની 1 જ કાકીની વાપરીશ, એમાં જેટલું આવે ને કેન્ટીનમાંથી એટલું જ ખાઈશ. તે વખતે નહોતી કેન્ટીન, હમણાંની વાત કરું, પણ ભાતું જે મળે 1 કાકીનીથી વધારે ખર્ચ નહીં કરું, કારણ કે બધું રસ્તામાં જ ખતમ નથી કરી દેવું.
એમ કરીને એક રૂપિયાની એમને 80 કાંકીની લીધી, એ પણ બાકીની બધી પેક કરી અને એક કાંકીની એની પાસે હતી એ દિવસની, બાકી બધું પેક હતું. બપોરનો સમય થયો, લંચ ટાઈમ, કોઈ ટી સ્ટોલ કે કંઈક આવ્યું હશે કે કોઈ રેસ્ટોરન્ટ આવી હશે, એમાં ભાતું ખોલ્યું અને ભાતું ખાધું અને બધું, ત્યાં પેલી કાકીની ભૂલી ગયો. અને પછી બધાની સાથે કે ચલો ચલો એમ કરીને બધા સાથે ગયો. સાંજના એને એકદમ 5-1 વાગે ખ્યાલ આવ્યો કે હું કાકીની તો ત્યાં જ પેલા ઝાડ નીચે જ્યાં ભાતું ખાધું, કેન્ટીન મેન્ટેન ન હોય તે વખતે, એટલે ઝાડ નીચે જે ભાતું ખાધેલું ત્યાં હું કાકીની મારી ભૂલી ગયો છું. કેટલી 1 રૂપિયાનો 80મો ભાગ એ મારો ત્યાં રહી ગયો છે. એટલે એને થયું કે લા હું ત્યાં જઈને જલ્દી જાઉં, અહીંયા આ લોકો નાઇટ હોલ્ટ કોઈ વાર કરે તો હું જલ્દી ત્યાં જઈ ને આવું. ત્યાં એને વિચાર આવ્યો કે આટલા બધા પૈસા લઈને હું ઝડપથી નહીં જઈ શકું અને એકવાર સૂર્યાસ્ત થઈ જશે તો પ્રોબ્લેમ થશે. એટલે ત્યાં આગળ કોઈ ઝાડ નીચે એને 999 રૂપિયા, એટલે એકચ્યુઅલી 999 ગોલ્ડ કોઈન, સોના મોરની વાત છે, એટલે એ દાટ્યા અને એની ઉપર કોઈક નિશાની કરી કે જેથી પાછો રિટર્ન થાય એટલે એને ખબર પડે, અને ગયો ત્યાં બધે શોધ્યું પણ એ કાકીની મળી નહીં. બહુ શોધ્યું પણ ન મળી, ખેદ બી થયો પણ હવે પાછું જવું જ પડે એવું હતું. એટલે એ પાછો આવ્યો અને પછી ડીક કરીને જોયું છે નહીં, કારણ કે એની સાથે જે લોકો આવ્યા હવે એ લોકો એમાંથી કોઈકે જોઈ લીધું હશે, તેથી એ જેવો ખસ્યો તેવું એ પૈસા લઈને એ લોકો તો બધા નીકળી ગયા. દ્રષ્ટાંત અહીંયા પૂરું થાય છે. તો આ દ્રષ્ટાંત દ્વારા ગ્રંથકાર આપણે શું બોધ આપવા માંગે છે. પછી તો એવું બન્યું કે એને બહુ શોધ્યું પણ એના 999 મળ્યા નહીં. હવે હી હેડ ટુ ગો બેક હોમ, કારણ કે હવે તો એની પાસે કાંઈ રહ્યું નહીં, પેલી કાકીની બી ગઈ અને બાકીનું આ બધું બી ગયું. સો હી ગોઝ બેક અને રસ્તામાં ખૂબ અફસોસ ને ખેદ કરતો હતો, માથા કૂટતો હતો. ઘરે જઈને સ્નેહીજનને સ્વજનને એ વાત કરે છે તો બધા કે કેવો મૂર્ખો છે, આવું તો કંઈ કરાતો છે, એક કાકીની ગઈ તો ગઈ પણ એના માટે આટલું મોટું રિસ્ક ના લેવાય. અને ઠપકો આપતા હતા, મોટાઓ ઠપકો આપતા હતા અને એની જ વયના જે લોકો એ મેના મારતા હતા કે આ મૂર્ખો આવ્યો જમવા આપો એને, એમ કરીને મેના મારતા હતા કે વેન યુ મેક અ લોસ યુ હેવ ટુ લિસન, તમે જો આવું કોઈ સ્ટુપિડ ડિસિઝન કર્યું તો નાવ યુ હેવ ટુ લિસન. પણ એનું જીવન ઝેરમય થઈ ગયું, ઠપકો આપતા હતા અને ખૂબ એ મશ્કરી બી કરતા હતા, ટોન્ટ બી મારતા હતા અને એવી રીતે જીવન વ્યતીત કરતો. તો આ દ્રષ્ટાંત દ્વારા ગ્રંથકાર કહે છે કે કાકીની એટલે વિષય સુખ અને પેલું 1999 લઈએ, 999 સોના મોર કે રૂપિયા, એ ચારિત્રમય મનુષ્ય જીવન. શું? ચારિત્રમય મનુષ્ય જીવન. હવે તું આખી સ્ટોરી પાછી ફેરવી જા. ચારિત્રમય જીવન, તે ગુરુ પાસે દીક્ષા લીધી, તે આત્માર્પિત દીક્ષા લીધી કે તે બીજમ દીક્ષા લીધી કે તે અંકુરમ દીક્ષા લીધી કે તે પર્ણમ દીક્ષા લીધી. દીક્ષા લીધા પછી તને વિષયોની ઈચ્છા પાછી થઈ, તો તે શું કર્યું? વિષયો એ કાલ્પનિક અને અલ્પકાલીન સુખ માટે તે તારું દીક્ષા ગુમાવી, એટલે તે શું કર્યું? ઉભય ભ્રષ્ટ થયો. કારણ કે બહુ થોડા ટાઈમમાં તને ખબર પડે છે કે આમાં સુખ નથી, આ કાલ્પનિક છે, આ અલ્પકાલીન છે, એટલે આમાંથી પણ વંચિત રહ્યો અને એમાં બી પુણ્યનો ઉદય ન હોય તો એ બધાનું વિયોગ થઈ જશે. અને જે દીક્ષા તોડીને તે કર્મબંધ કર્યો કે વ્રત લઈને જે તે કર્મબંધ કર્યો, આત્મર્પિત દીક્ષા વખતે એ લોકો કાયોત્સર કરી અને પછી જ્યારે દીક્ષાની અનુમતિ માંગે છે અને તે વખતે જે બ્રહ્મચર્ય વ્રત અપાય છે, એમ કહેવાય છે હવે તો પરિણામ ઉપર રહ્યા, કે તે વખતે એ જ ક્ષણે જેવી હા પડે ને આમ, એમાં એક દેવલોક જેટલું પુણ્ય બંધાઈ જાય. પછી તો બધાના અંતરિંગ પરિણામ ઉપર, આ તો જે સામાન્યપણે કહેવાય,
તો ભાઈ સાહેબ જ્યારે તમે તોડો ને તો સીધી નરક બી બંધાય, તમને ખબર ના પડે. કારણ કે દેવલોક બંધાયું તેમાં તમને કોઈ મુગટ નહીં આવી ગયા હતા ત્યારે, એ તો એના ફળ વખતે મળશે. પણ બંધ હમણાં થયો છે પણ હમણાં કોઈ ફેર નહીં લાગે તમને, શરીરની દ્રષ્ટિએ કે સ્થળની દ્રષ્ટિએ કે કશું જ નહીં. એવી રીતે જ્યારે નરક બી બંધાય ને ત્યારે આમ હાર્ટ એટેક નથી આવતો, તમે નોર્મલ જ જીવન જીવતા જશો અને અનુબંધ થયા કરશે. નરકનો અનુબંધની વાત નથી, અનુબંધ થાય કે નરક આદિનો બંધ થાય કે કોઈ પણ થાય. એટલે કે તું તો ઉભય ભ્રષ્ટ થયો. એક થોડો વ્રત લીધા પછી વૃત્તિ તો જાય, એમના તો દરરોજ બધા ચાર પાંચ લોકોને પારણા કરાવો છે. લાસ્ટ વીક તો દરરોજ પારણા થતા, કારણ કે બધાને સત્સંગ સારું થાય તો બધા આગળ કરી લે. પણ બે ચાર જણને હમણાં હતો, એટલે મેં બધું ખાવાની, નાનું બાળ આ લોકોના એજનું હતું, મેં બધું ખાવાની ઈચ્છા થતી હતી. બાબા બહુ ઈચ્છા થતી હતી. વેરી ગુડ, તો તારું તપ સાચું. એને એમ કે મારા તપ ઉપર તો ચોકડી મારશે. મેં કીધું ખાવાની ઈચ્છા થાય અને ન ખાવો તો જ સંયમ કહેવાય ને. હવે મૌલિક ઉપવાસ બી કરે એને કેટલો લાભ થાય. એને કહે એ મીઠાઈ નહીં, એનો ફરસાન બંધ, મિષ્ટાન બંધ, દૂધ બંધ, દહીં બંધ, ઘી બંધ, બધું જ બંધ. અને એ બધું બંધ એ કંઈ મોટી વાત નથી, એવું તો ઘણા કરે છે. એને મન જ નથી થતું. અરે નેમી જ તો આખો દિવસ પછી તમે આઈસ્ક્રીમ ખાવાનું મન નથી થતું, તમને પેલું ક્યારેક તો નહીં. અને એવી તુચ્છતાથી જવાબ આપે કે પેલાનું મન પણ થોડું ઢીલું થઈ જાય. આમાં શું છે, આમાં શું છે ખાવા જે. રિયાનો ભાઈ, નાનું નો ભાઈ છે, બહુ ફાસ્ટ બોલે એવી રીતે. એટલે કે આમાં શું છે ખાવા જેવું, મને આઈસ્ક્રીમ નહીં જોઈએ, મને ચોકલેટ ના જોઈએ. પેલું કહેશે ક્યાં ગયેલા તો કે ચોકલેટ મિલ્ક શેક હતું, મન નહીં જોયું, મને કઈ મન બી નથી થતું. એને શેની નિજરા થાય, એને શેની નિજરા થાય, એને મન જ નથી થતું તો સંયમ ક્યાં આવ્યો આમાં. મેં કીધું દીકરા તેને મન થાય છે અને તો બી તે મેં ગુરુ પાસે વ્રત લીધું તો હું તોડવાનો નથી એમ સમજીને તે ભોગમાં પગ ના મૂક્યો, એટલે તે તો બહુ મોટી તપશ્ચર્યા કરી. તો કોઈ પણ વ્રત લેને એનું એ એ સિદ્ધ નથી થઈ જતો વ્રત લેતાની સાથે. હી હેઝ ટુ સ્ટાર્ટ હિઝ ફાઇટ એન્ડ ફાઇટ બ્રેવલી. એને બદલે તું તોડીને પાછો વિષય સુખમાં ગયો, તું તો ઉભય ભ્રષ્ટ થયો. કારણ કે જેવો આ ભવ પૂરો થશે એટલે તને હલકી ગતિઓ મળવાની અને આ ભવનું સુખ બી તને થોડા ટાઈમ પછી લાગશે કે હવે બધું વેટ છે. એટલે તું આ ભવથી પણ ગયો અને પરભવથી પણ ગયો, તું ઉભય ભ્રષ્ટ થયો. આ ભવતી અને પરભવતી. અને એટલે કીધું કે તને સાધકો તરફથી મેણા મળશે, તને ગુરુ તરફથી મળશે કે હવે તને મારી કઈ જરૂર નથી, તને તારું જ માનવું છે, તને ગુરુનું નથી માનવું તો હું હાથ લઈ લઉં છું. ગુરુ મેણા નહીં મારે, પણ કે હવે તને મારી જરૂર હોય એવું લાગતું નથી, તને તો વિષયની દુનિયા એક્સપ્લોર કરવી છે. એટલે ગુરુ પણ હાથ લઈ લેશે. એટલે જેમ પેલું સ્વજનો વડીલો ઠપકો આપતા, પેલા લોકો મેના મારતા, મશ્કરી કરતા, એ બધું તારે સંત જીવન, સંતો પાસેથી, સાધકો પ્રત્યે મળે કે આ કેવી આલસ, આ કેવો પ્રમાદ, આ કેવી મૂર્ખામી, આ કેવી કાયરતા. સર્વ લડીને ક્યારે થઈશું બાહ્યાંતર નિગ્રંથ. બાહ્યથી શરૂ કરીને અભ્યંતર નિગ્રંથતા તો સમય લાગશે અને એ આપણે આઠમા દિવસે આખો ક્રમ બતાવશે પરમ કૃપાળુદે. નિવૃત્તિનો આખો ક્રમ બતાવશે. આવો ક્રમ ફેન્ટાસ્ટિક ક્રમ છે. એ ક્રમથી તું જાય એટલે લગભગ તને તકલીફ નહીં પડવાની. આ ક્રમથી જશે તો એ આપણે સંવત્સરીના સવારના આવશે એ ક્રમ. એટલે કીધું તું તો ઉભય ભ્રષ્ટ થાય અને તને ઘણો ખેદ થશે કે મેં આ છોડીને ચારિત્રવાળું 999 છોડી અને પેલી કાકીની રૂપ એ વિષય સુખ પાછળ જઈ અને મેં બહુ ખોટું કર્યું. આ પ્રમાદથી મેં મનુષ્ય ભવ હારી લીધો અને મનુષ્ય ભવની તકો નહીં મળે એવી મેં તકો ઊભી કરી. એવું આ દ્રષ્ટાંત પણ ઉત્તરાધ્યયન સૂત્રનું છે. ત્રીજું જલબિંદુ. જલબિંદુ તો સુંદર કથા છે, બધી કથાઓ છે પણ મેસેજ સેમ છે. તું આના માટે આ નહીં છોડતો, આના માટે આ. તો એક વ્યક્તિ છે, કુવા કાંઠે જાય છે અને એની અર્ચન પૂજા જે કરવાની છે તે કરે છે
અને તે વખતે એને ભયંકર તરસ લાગે છે, પણ એનો પાઠ જરા પૂરો થવાનો બાકી છે. એટલે પાઠ પૂરો થાય પછી ખાઈએ કે વચમાં પાણી પી લઈએ? તો કે પાઠ પૂરો થાય પણ એને એટલી બધી તરસ લાગે છે કે એનું ધ્યાન જાય છે કૂવાના કાંઠે ઘાસ ઉગેલું છે અને ઘાસ ઉપર ઝાંખલ બિંદુ છે. તો કે જેવું મારી આ પૂજા નિત્યક્રમ બધું પૂરું થાય ને એટલે ત્યાં જઈને એ ઝાંખલ બિંદુ ઉદક બિંદુ પાણીનું બુંદ હું પી અને મારી તૃષા છેપાવ. પણ એની જેવી પૂજા પૂરી થઈને એટલામાં એક દેવ પ્રસન્ન થયા અને કે બોલ તને શું તકલીફ છે? એટલે કે મને બહુ તરસ લાગી છે. એટલે દેવ તો એટલા ખુશ થઈ ગયા કે આટલો બિચારો પૂજા અર્ચન કરે છે, સીધો એને લઈ ઉપાડી અને સીધો ક્ષીર સમુદ્રના કાંઠે મૂક્યો. ક્ષીર સમુદ્રની વાત આવે ને સવારના સ્નાત્રમાં, દૂધના સ્વાદ જેવું પાણી, દૂધ નાખવાનું ન હોય એમાં. એ તો આપણી પાસે એવું પાણી નથી એટલે આપણે દૂધ નાખી અને એવા ફિલિંગ ઉભી કરીએ કે આવું ક્ષીર સમુદ્રનું જળ હશે. એટલે એને કીધું કે લે આખો ક્ષીર સમુદ્ર. અને એનો ફાયદો એ છે કે નંબર વન, તું એ પીશે એટલે તારી તૃષા છીપાશે. નંબર ટુ, એ પીતા પીતા બી સ્વાદ આવશે તને. નોર્મલ વોટરમાં સ્વાદ ન હોય, પણ જેવું તમે લીંબુ પાણી પીવો તો કેવું સ્વાદવાળું હોય. તો ક્ષીર સમુદ્ર સ્વાદિષ્ટ પાણી છે, પાણી છે પણ એ પાણી જ સ્વાદવાળું. અને ત્રીજું, એ પાણી પીવાથી તારી મુખની કાંતિ તેજ એ વધશે. એટલે પી જેટલું પીજે. તો કે મને આ નહીં જોઈએ. તો કે તને શું જોઈએ? તો કે મને પાછું પેલા કૂવાના કાંઠે મૂકો કે જેથી હું પેલું ઘાસ ઉપરનું જલ બૂંદ પીઉં. હવે પેલા દેવને થયું કે આ શું મૂર્ખામી કરે છે, આ એ બૂંદ માટે આ ક્ષીર સમુદ્રનું છોડે. પણ એના મનમાં સેટ થઈ ગયું ને કે પાણી ત્યાં છે તો એને ક્ષીર સમુદ્ર તરફ જોવું નથી. તારા મનમાં એક વાર સેટ થઈ જાય ને કે વિષયથી હું સુખી થઈશ, પછી તું કાંઈ માનવાનો નહીં. જે પણ ગુરુ કહે પણ તું કાંઈ માનવાનો નહીં. તારી એ માન્યતા જેવું અનંતાનું મંદિર કસાયની અંદર સપડાઈ ગઈ કે પછી તને ગમે તેટલું એ પેલા દેવ કહે તો બી માને નહીં. હવે દેવ કહે કે દયા પાત્ર છે, મૂર્ખો છે, પણ હવે મારું તો કામ છે એની ઈચ્છા પૂરી કરવાનું. એટલે એ કહે છે કે મને પાછો ત્યાં મૂકી. એટલે મૂકી અને દેવ ચાલ્યા ગયા. ઈ વોઝ સો ઓફ વિથ, યુ નો, સો અપસેટ વિથ હિમ કે સીધો એને કૂવાના કાંટે મૂકીને નીકળી ગયા. અને પેલો ભાગ્યો ઘાસ પાસે અને પવનના કારણે પેલું ચાખલ બિંદુ સુકાઈ ગયું. સેમ લાઈક ધીસ કાકીની, એવી રીતે ઉભય ભ્રષ્ટ થયો. ન ક્ષીર સમુદ્રનું જલ પીધું, ન પેલું ઘાસ ઉપર જે ઝાકલનું બુંદ હતું, બિંદુ હતું, એ બી એ પી ન શક્યો. એટલે આ ઉદક બિંદુ, ઉદક એટલે પાણી, આ પાણીનું જે બુંદ ઘાસ ઉપર એ છે તારા વિષય સુખ, અને ક્ષીર સમુદ્ર એ છે શુદ્ધ ચારિત્રનો આનંદ. એટલે કે છે કે સાંસારિક સુખની લાલસાથી તું ઉભય ભ્રષ્ટ થયો, ન આ ભવમાં સુખી ન પરભવમાં સુખી. કારણ કે આ ભવમાં બી સુખી નહીં, કારણ કે આ અલ્પકાલીન સુખ છે એ પણ તકલાદી છે અને એ વળી કાલ્પનિક છે. અને કોઈ પણ વસ્તુ બદલાય ને, વસ્તુ પણ બદલાય, સતત રૂપાંતર પામે, વસ્તુ બદલાય ને, એના કરતા પણ કલ્પના ઝડપથી બદલાય છે. કોઈ વસ્તુ તમે આ ઘડિયાળ લાવ્યા છો તો એ બગડશે ક્યારે? બદલાય બદલાય બદલાયને બગડશે ક્યારે? મિનિમમ ટાઈમ કયો? 2-3 વર્ષ. પણ એની પહેલા મારી કલ્પના નીકળી ગઈ આમાંથી કે આવું શું હવે આ બોક્સ ને આ બધું તો પ્રેમાર્પિત જમાનાની ઘડિયાળ છે. હવે પ્રેમાર્પિત તો આવી વાપરતા એક ચોરસ હોય, હવે તો કેવી બધી સરસ સરસ ફેન્સી ઘડિયાળ આવી. મને આવી ઘડિયાળ નહીં જોઈએ કાલે, એક્ઝામ્પલ છે. હા, તો વસ્તુ બદલાય એના કરતા ઝડપથી શું બદલાય છે? યોર કોન્સેપ્ટ. હા, આ છોકરાઓને પૂછો ને, આજે આ છોકરીમાં સુખ લાગશે, કાલે બીજી છોકરીમાં સુખ લાગશે, આમ ફટાફટ બદલાયા કરશે. સ્થિર રહેવાનું તો થતું જ નથી. એટલે વસ્તુ કરતા બી કલ્પના જલ્દી બદલાય છે. એટલે આ કાલ્પનિક સુખ કેટલું ટકવાનું? જો ટકતું હોત તો ભગવાન મહાવીર કેમ ગુરુ ત્યાગ કરતે? કેમ સંયમની વાતો કરતે જ્ઞાનીઓ? કેમ બાહ્યાંતર નિગ્રંથતાની વાતો કરતે? કારણ કે એમાં જે કાયમી સુખ મળ્યું તે વિષયમાં મળ્યું નહીં. એટલે પોતાનો અનુભવ શેર કરે છે, અનુભૂતિ. તો કે છે કે તું આ ભવથી પણ જવાનો, કારણ કે આ સુખ કાલ્પનિક
અલ્પકાલીન છે અને એના માટે જે તે ચારિત્ર ભંગ કરી વ્રત ભંગ કરી અને ત્યાં ગયો એટલે તારી ગતિઓ બી ખરાબ થવાની, તિર્યંશ નરક આદિ ગતિ થશે, તે પરભવ પણ બગાડ્યો. તે આ મનુષ્ય ભવમાં આવીને કર્યું શું? આ ભવ બગાડ્યો, પરભવ બગાડ્યો. એટલે આ પ્રમાતી તું પાછળથી તને બહુ અફસોસ કરવાનો આવશે. અને બીજી બાજુ બહુ સરસ કીધું કે પેલો પાઠ કરતો હતો અને તરત દેવ પ્રસન્ન થયો. એટલે કે તું ભક્તિ કરે છે, તું તપ કરે છે અને એનાથી તું કેટલું પુણ્ય બાંધી લે છે, પણ એ પુણ્ય પાછું વાપરે છે શેમાં? તો કે વિષય સુખ પ્રાપ્ત કરવા. કારણ કે જેવું તું વિષય સેવન કરે એ જ ક્ષણે તારું પુણ્ય ખલાસ થઈ જાય. જે પુણ્યથી તને એ પદાર્થ મળ્યો, વ્યક્તિ મળ્યું, એટલે એ ખર્ચો થયો ને, એટલે પુણ્ય ફિનિશ થઈ ગયું. એટલે તે આટલી પૂર્વે કેટલી ભક્તિ ને આ તપ ત્યાગ કર્યો હશે ત્યારે તું મનુષ્ય ભવ પામ્યો, જૈન કુલ પામ્યો, સદગુરુનો સત્સંગ યોગ પામ્યો અને હવે વિષયના આકર્ષણમાં બધી પુણ્યાએ ખલાસ કરી દે છે. કેટલું તપ કર્યું હશે ત્યારે આ બધા યોગ મળ્યા અને હવે વિષય સુખમાં દર કરીને બધી પુણ્યાએ ખર્ચી લે છે અને નવું બંધ કરતો નથી, કારણ કે પછી વિષય સેવનમાં તો ઓક્યુપાઈડ રહે છે, સત્સંગ ભક્તિમાં નહીં. અને એના કારણે નવું ઉત્પન્ન થયું. તું જ કે તને પાછું કેવી રીતે ક્યારે મળશે મનુષ્ય ભવ? ક્યારે આવી જોગવાઈ મળશે? તું વિષય સેવન કરે ને તને ફરીથી ભવે ભવે તું ચલનાન આ તું અપેક્ષા કેવી રીતે રાખી શકે? તું નિરંતર તપ ત્યાગમય જીવન જીવતો હોય તો અવશ્ય મળે. એટલે આ બી ગયું, પેલું બી ગયું. જો વૈરાગ્ય હોત તો તને સ્વાદ આવતે સુખનો, તૃપ્તિ પણ થાત, પુષ્ટિ પણ થાત, તેજ અને કાંતિ પણ વધે. જો તે શીર સમુદ્રનું પીધું હોત તો, શીર સમુદ્રનું જલ પીધું હોત તો તને તૃપ્તિ થાત, તને સ્વાદિષ્ટ લાગત અને અને તેજ અને કાંતિ વધે. જો તે તપ ત્યાગમય જીવન કન્ટિન્યુ કર્યું હોત તો. એમ શાસ્ત્રકાર, આ કેટલું આ મનોવિકાર આજનો નથી, હજારો વર્ષ પહેલા પણ આવા મનોવિકારો રહેતા. ને તો ભગવાન મહાવીરના બોધમાં સાત વ્યસનની ને બધી વાત કેમ આવતે? કારણ કે તે વખતે આ વ્યસન સેવન થતા હશે માટે ત્યારે જ બોધ થાય કે આમ ન કરો ને આમ કરો. એટલે આવા ભાવ અનાદિકાલથી અનેકને સર્વને થયા છે, પણ એમાંથી કોક એ કટિબદ્ધ થઈ અને સંયમના માર્ગે આગળ વધી અને પોતાનો આ ભાવ પણ સુધાર્યો અને પરભાવ પણ સુધાર્યો. એટલે વિષય તરફનું આકર્ષણ એ તો ખરેખર મૂર્ખામી છે. કારણ કે કાં તો તને એ સુખ મળ્યું નહીં, કાં તો મળ્યું તો ટક્યું નહીં, અને ટક્યું તો પણ તૃપ્તિ થાય નહીં. બીકોઝ કાલ્પનિક સુખમાં કેટલી તૃપ્તિ થાય? તમે મૃગ જલમાં નાયા કરો, એક કલાક નાઓ મૃગ જલમાં, કોરા જ રહેશો. કારણ કે મૃગ જલમાં તમે સ્નાન કરો તમે કોરા જ રહેવાના. અને કાલ્પનિક સુખમાં તમે બહુ મજા આવી તું કરશે તો બી તું સુખ રહિત જ છે. થોડા દિવસમાં તને ખ્યાલ આવી જશે કે પાછી એની એ જ અતૃપ્તિ છે. તને જો તૃપ્તિ થઈ હોત તો તારે જરૂર પડતી નહીં. નેક્સ્ટ દ્રષ્ટાંત કયું છે? કેરી. કેરી યાદ આવે છે? કેરીને તો બરાબર યાદ આવતું હશે, કોને યાદ નથી આવતું? અચ્છા, આવી હશે હમણાં જ. હા, એ તો પેલું શાકભાજી મિષ્ટાન વગેરે ગયા નથી ને એટલે યાદ નથી આવતું. તો યુઝલી ભલે બધાનું કોઈ ને કોઈ નામ હોય પણ બધામાં કોઈ ને કોઈ ગુણ હોય કે કોઈ દોષ હોય અધિક પ્રમાણમાં, કે કોઈ પિક્યુલર સ્વભાવ હોય, કે કોઈ ટેવ હોય, કોઈ એટલે હેબિટ હોય, તો આપણે યુઝલી એ વ્યક્તિને એ નામથી બોલાવતા હોઈએ છીએ. હવે કોઈ માણસ હોય પણ એકદમ પેલો ખાવાનો એ હોય તો આપણે કે એ ખાવદરા અહીંયા આવો, કે કંજૂસ હોય તો આપણે કે એ મમ્મન શેઠ અહીંયા આવો. યુઝલી આપણે બધા પ્રભુના સમયમાં તો બધાના પેટ નેમ્સ હતા, જૂઠાનો બી પેટ નેમ હતો, અંબાલાલનું બી હતું, બધાનું, પેલો ડુંગર ને પર્વત કે અને એવી રીતે બધાને. એટલે આમ બધાને એક આત્મીયતા થતી હતી, આમ નામ સાથે બોલાવે બુક બુક, એમાં આત્મીય સંબંધ ન સ્થપાય. પણ પેટ નેમથી બોલાવે. એક બેન આવ્યા હતા તો કે મને સત્સંગ બહુ ગમે છે. મેં કીધું અચ્છા, હવે તે વખતે શું મારો પાપનો ઉદય
કે મેં એને પૂછ્યું તમને શું ગમે સત્સંગમાં, તો કે તમે નેમુ નેમુ કહીને જે બોલાવતા હોય ને નેમીને, એ સાંભળવું મને બહુ ગમે. પરંતુ નેમુ બોલો તો તને વધારે સ્વીટ લાગે કે નેમી બોલાવો? નેમુ બરાબર, નેમ બોલાવો, નેમુ બોલાવો, ગમે તે બોલાવો. તો એવી રીતે આપણે કોઈને ગુણથી, કોઈને દોષથી, કોઈને અમુક પર્ટિક્યુલર સ્વભાવથી, કોઈને ટેવથી, યુઝલી એટલીસ્ટ એની સામે નહીં તો એની ગેરહાજરીમાં તો એ જ શબ્દો વાપરીએ. મારા પપ્પાની ઉઘરાણી બહુ સારી, તો એના બજારમાં એને પઠાણ કહે, તો દિલીપભાઈ ના કહે, અથવા તો બહુ બધા દિલીપભાઈ હોય ને, હવે સેમ નામ નતું કે પેલો દિલીપ પઠાણ એમ કે. એટલે બધાને અમારામાં તો સુરતી જ્ઞાતિમાં તો બધાના નામ હોય. એક ભાઈ છે અરવિંદભાઈ, એનું નામ એને અરવિંદ લપુડી કે, કોઈ સુરતી જ્ઞાતિ ના હોય તો એ લોકોને ખબર હશે કે અરવિંદ લપુડી કે. કોઈને અરવિંદ મેનેજર કે, કારણ કે જ્યાં જાય ને તરત મેનેજમેન્ટનું કામ લઈ લે, એટલે બધા કે અરવિંદ મેનેજર. તો આવી ટેવ આપણે બધાને હોય. એવી રીતે એક રાજા હતો, એ રાજાનું નામ હું કહેવા જ ઈચ્છતો નથી, કારણ કે એને કેરી બહુ ભાવતી, આમ્ર, એટલે એને આમ્રપ્રિય રાજા કહેવાતા હતા. એનું નામ આમ્રપ્રિય નહોતું, પણ આમ્રપ્રિય રાજા એમને કહેવાતા. તો કેરી બહુ ભાવતી, અને કેરી પ્રમાણમાં ખાવ તો કોઈ પ્રોબ્લેમ નથી, પુષ્ટિકારક જ છે, પૌષ્ટિક જ છે કેરી, પણ એ અતિ સર્વત્ર વર્જયેત. કોઈ બી ચીકનો, કોઈ બી ચીજનો એક્સ્ટ્રીમ સુધી નહીં જવાનું, તો એક્સ્ટ્રીમ સુધી જાય, સવારના બે કેરી, બપોરના બે કેરી, સાંજના બે કેરી. તો કઈ યાદ આવ્યું તું, પણ પૂરું નહીં થાય પછી. તો એ કેરી બહુ ભાવે, તો એક દિવસ આટલી બધી કેરી ખાવાના કારણે વાયુનો પ્રકોપ થયો, હા, એટલે મરડા જેવો રોગ થઈ ગયો, અને એકદમ આમ પ્રાણ છૂટી જાય એવી જાતની પીડા હતી. વૈદ્યને બોલાવ્યા, વૈદ્યે બહુ પ્રયત્ન કર્યા અને છેલ્લે એનો રોગ મટાડ્યો. પણ એમ કે હવે આટલી આટલી ચીજનું તમે ધ્યાન રાખજો કે તમે કેરી તો કદી ખાતા જ નહીં, કારણ કે હવે જો તમે ખાશો અને પ્રકોપ થશે, અને જો આ રોગ ઉથળો મારશે તો હું પણ તમને હેલ્પ નહીં કરી શકું. એટલે આટલું તમે પાલજો, તમારે જીવવું હોય તો કરજો, અને કોઈ તમારે મરવું જ હોય તો કેરી જ ખાજો. પણ તમને જીજીવિષા હોય, જીવવાની ઈચ્છા હોય, તો તમે કેરી કદી ખાતા નહીં. અને એટલી વેદના થતી હતી કે બસ હાથ જોડ્યા હવે કેરીને. અને નેક્સ્ટ ડે ફરમાન, એલાન કરાવ્યું કે આખા રાજ્યમાં જેટલા કેરીના વૃક્ષ છે ને કાપી નાખો. ધીસ ઇઝ ધ રાઇટ વે. કાપી નાખવાનું હું અનુમોદન નથી કરતો, પણ નિમિત્તો બધા દૂર કરવા. તો બધા એ કરી નાખ્યા. હવે એક દિવસ એવું બન્યું કે શિકાર પર નીકળ્યા હતા એ અને એમના વઝીર, મંત્રી પ્રધાન, તો એની સાથે નીકળ્યા હતા. બહુ થાકી ગયા હતા, સાંજ પડવા આવી હતી, આખો દિવસ ટ્રાવેલિંગ કરી કરીને 10 કલાક ફ્રોમ લાસા ટુ સિગાત્સે, સિગાત્સે ટુ સાગા, સાગા ટુ ડાર્ચે, બધાને મોડે થઈ ગઈ છે આખી યાત્રા, 10-10 કલાકની જર્ની. અને હું તો 13 કલાક મૌન લઈ લેતો, 10 કલાક તો જર્નીમાં ચાલ્યા જતા. તો બહુ થાકી ગયો તો રાજા, અને કે બસ હવે ઘોડા પર બી બેસાતું નથી, આપણી પણ કમરના કટકા થઈ ગયેલા, તો કે હવે ઘોડા પર બેસાતું નથી, હવે અહીંયા થોડો આરામ કરવો છે. એટલે મંત્રીએ કીધું અહીંયા નહીં, આપણે થોડા આગળ જઈએ. તો કે નહીં, હું રાજા છું કે તું? તો કે ના, આપ જ છો. તો કે કેમ તું ના પાડે છે? હું આટલો થાકેલો છું મને. તો કે અત્યારના આપને આમ્રવનમાંથી પસાર થઈ રહ્યા છે, શિકાર કરવા ગયા તો તું બીજા રાજ્યમાં ઘૂસી ગયા હશે, તો આમ્રવન છે, કેરીનું વન છે, એટલે કે અહીંયા નહીં. તો કે એ ડોબા પણ હું કેરી ખાવાનું નથી કહેતો, કેરીની છાયામાં શું મને પ્રકોપ થવાનો છે? તો કે નહીં, રહીએ તો સારું, પણ હવે રાજા અને વાંદરા એક વાર જીદે ચડે ને પછી પતી ગયો. એટલે કે બેસો, એટલે ઘોડા પરથી ઉતરા અને કેરીના ઝાડ નીચે સરસ સ્થળ બધું આસન બાસન પાથરું ને બેઠા. પછી આમ તેમ જોયા કરે રાજા, અને બધી કેરી લટકતી હતી, મોટી મોટી કેરી ભરાય, એકદમ ભરાવદાર કેરીઓ લટકતી હતી. એટલે રાજાએ કીધું કેરીઓ સારી લાગે, તો કે
રાજા આપ આજુબાજુ નહીં જુઓ. તો કે તું એકદમ વેદ્યો છે, ડરપોક છે, એનો જે બહુ સ્ટ્રિક્ટ સંયમ પાલે ને એને આપણે વેદ્યો કહીએ, વેરી બુકિશ. આમ કીધું એટલે આમ જ. અમારા મૌલિકજી છે ને, રૂમની અંદર ટ્રેડમિલ છે ને સાયકલ છે, અહીંયા બી છે ને ત્યાં આશ્રમમાં બી છે રૂમની અંદર. પણ પેલા FFD વાળા આવીને શું મંત્ર ફૂકી ગયા છે કે કોર બોડી એક્સરસાઇઝ કરવાનું, આવું બધું આ કાર્ડિયો કાર્ડિયો તે નહીં કરે, તે જાન્યુઆરીથી ટચ નથી કર્યું, તે આ સપ્ટેમ્બર છે. અને ક્યારેક તો અમારી પાસે એકદમ ઓછો ટાઈમ હોય, મેં કીધું અડધો કલાક છે, મેં તો ચાલો હું ટ્રેડમિલ કરી લઉં છું, આ ભાઈ તો સૂતા હોય ના એટલે હું કહું, કારણ કે એનું વધારે અડધી રાત સુધી કામ હોય, એ 2-3 વાગ્યા સુધી, બીકોઝ એના અમેરિકા સાથે બધી વાત કરવાની હોય, તો એ થોડું બિઝી હોય. તો મેં કીધું તને આટલો આરામની જરૂર છે, તું સૂવે પછી આટલા કલાક થવા જોઈએ, એને હું અપ્રમાદ ગણીશ. એટલે વ્યાજબી વાત છે, જો એ 2 વાગે સૂવે તો આઈ કાન્ટ એક્સપેક્ટ હિમ ટુ ગેટ અપ એટ 4:35. એટલે મેં તારે આ રીતે લેવાનું. પણ અમારું લગભગ સેમ હોય, પણ અમારી પ્રકૃતિ બહુ અલગ છે. પણ સાથે ઉઠે તો મેં તો ચાલ અડધો કલાક તો આ કરીને, આપણી પાસે અડધો કલાક છે નહીં, હું કોર બોડી એક્સરસાઇઝ કરીશ, બહાર જઈને ખબર નહીં શું કરતો હશે. એટલું હું જાણું છું કે મારું ઓક્સિજન લેવલ ત્યાં પરફેક્ટ હતું, અને એનું એટલું બધું ડ્રોપ થઈ ગયેલું, 60ની નીચે ગયું હતું, અને અર્જન્ટ કોઈને ઓક્સિજન સિલિન્ડર એને આપવું પડ્યું હતું. અમે બધા છૂટા પડી ગયેલા, ઝુકુલ ફૂકાગલ, અને એને થયું. મને તો 1.5 કલાક પછી ખબર પડી કે કોઈ વાર આવે કે ન પણ આવે એવી સ્થિતિ છે, અને ન હું પાછળ જઈ શકું, ન એ આગળ આવી શકે. તો બી મેં 1.5 કલાક તો એના માટે વાર જોઈ, કે ભલે ને એ જીદ્દી હોય તો બી આપણે આપણે સંભાળ તો રાખવાની ને, પણ નહીં એટલે નહીં. એટલે આમ જાણે પરસ્ત્રી હોય ને, અને ટચ કરો તો પરસ્ત્રી ગમન થઈ જાય ને, એટલો સ્ટ્રિક રહે. એટલે આવા સ્ટ્રિક માણસને આપણે વેદ્યા કહીએ. એટલે રાજા કે શું વેદ્યા જેવું કરે છે, કે કેરી નહીં કેરી નહીં, લાવ એક તોડી લાવ, મને ખાલી જોવી છે. તો કે ના રાજન, પ્લીઝ તમે જલ્દી ઘોડા પર બેસીને આગળ જાઓ, દેરાચીન પહોંચી જાઓ જલ્દી, પણ આમરા વનમાં તમે ના રહો. તો વિકે કે અરે પણ હું ખાવાનું નથી કહેતો, મને મારા વિવેક ઉપર ભરોસો છે. આવું બધા જ બોલશે, મને મારી વિવેક ઉપર ભરોસો છે. એટલે કેરી તોડી, પછી તો રાજાનો ઓર્ડર એટલે કેરી તોડી. તો સ્પર્શ કરતા જ એમ લાગે કેવી મસ્ત કેરી હશે, એમ કરીને નાક સુધી લાવે. જો એક એક ઇન્દ્રિયમાં ફેલ થતા જાય છે. હવે ટચ કરવાથી કેરીમાંથી કઈ શું એસી નીકળવાનું છે નહીં, પણ ટચ સ્પર્શનું સુખ લીધું ને એટલે તરત બીજી ઇન્દ્રિયો પણ ઉઘરાણી કરશે. એકમાં મર્યા એટલે હવે ધીમે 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 જીવામાં મર્યા, તમે સ્પર્શ સુખ સુધી પહોંચી જવાનું. એટલે આ થયું તો કેરી પછી સૂંઘવા લાગ્યા, તો એકદમ ખાવા જેવી સુગંધ, તમે સમજ્યા ને, હા ખાવા જેવી સુગંધ. એક કાચી કેરી હોય તો એની સુગંધથી પરથી જ ખબર પડી જાય કે આ હજી 3-4 દિવસ નહીં ખવાય. પણ આ સૂંઘી અને એમ કીધું કે લાવ એકાદ ચીરી ખાઈ લે, આખી કેરી ખાવાની ના પાડી છે ને વૈદે, ભાઈ એકાદ ચીરીમાં શું વાંધો છે. કથા તો બહુ લાંબી રીતે લઈ શકાય, પણ એમ કરતાં કરતાં એક ચીરી ખાધી, અને પછી કે જો જિંદગીમાં એક જ વાર ખાવા બેઠો છું તો હવે આખી ખાઈ લઉં અને પછી કદી અડીશ નહીં. અને એમ કરીને આખી કેરી ખાધી, અને ત્યાં જ વાયુનો પ્રકોપ થયો. એ ઝાડ નીચે રાજા, કયો રાજા? આમ્રપ્રિય રાજા, એનું સાચું નામ નહોતું, હા કેરી બહુ ભાવતી હતી એટલે આમ્રપ્રિય થયું, અને મૃત્યુ પામે છે. એ જ રીતે વિષય ઈચ્છા રૂપી વ્યાધિ છે, વિષય ઈચ્છા રૂપી વ્યાધિ છે, એનો પ્રકોપ મરડા જેવો રોગ, અને ખૂબ વેદના, આકુલતા, વ્યાકુલતા, ભય, આકાંક્ષા વગેરે. એટલે વૈદ્યને બોલાવો, વૈદ્ય એટલે શ્રી સદગુરુદેવ. અને વૈદ્યને બોલાવે છે અને કહે છે કે કરો. વૈદ્ય એને એક વ્રત આપ્યો, એક આજ્ઞા આપી, અને કીધું કે પ્રાણ ત્યાગ જેવા પ્રસંગને વિશે પણ આ ઇન્સ્ટ્રક્શન અપ્રધાન કરતા નહીં. 454 સાથે લિંક કરીને કીધું કે પ્રાણ ત્યાગ કરવા પડે, પણ તમે આ ઇન્સ્ટ્રક્શન્સ તમે અપ્રધાન કરતા નહીં. અને એ પાલ્યું, પ્રતિબંધ કર્યું અને બધું થયું.
છતાં પણ નિમિત્તો વચ્ચે જવાનું થયું તે વખત પ્રમાદ પોષાયો. આ ઓવર કોન્ફિડન્ટ રહેવાથી પ્રમાદ પોષાયો. જો તે વખતે કીધું હોત કે મારે અહીંયા આરામ કરવો નથી તો મૃત્યુ ન થત. કારણ કે નિમિત્તો વચ્ચે રહેતે નહીં, વિષયની ઈચ્છા થતે નહીં, એનો સ્પર્શ કરતે નહીં, એને સૂંઘતે નહીં, એને ચાખતે નહીં, એને ખાતે નહીં. પરંતુ એક પ્રમાદ કર્યો કે હવે આટલામાં શું, અને ધીમે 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 મરણ થયું. આ જ ભાવ મરણ. અહીંયા તો દ્રવ્ય મરણની વાત છે, પણ પ્રભુ કહે છે કે ક્ષણ ક્ષણ ભયંકર ભાવ મરણે પાછો તું રાચી રહ્યો છે. દુઃખપૂર્વક બી નહીં, ખેદપૂર્વક બી નહીં, સુખ બુદ્ધિપૂર્વક સુખનો અનુભવ, સુખ બુદ્ધિપૂર્વકનો સુખનો અનુભવ. કારણ કે ખાલી સુખનો અનુભવ હોય સુખ બુદ્ધિ વિનાનો તો યુ આર તમે તે વખતે નિષેધ કરી રહ્યા છો. આપણે બે મંત્ર લીધેલા, હાઉ ફુલિશ એમ આય, હાઉ સ્ટુપિડ એમ આય, કે આવી ચીજમાંથી હજી મને સુખ આવી રહ્યું છે એવું ભાસે છે. આવું થાત જો સુખ બુદ્ધિ વિનાનો સુખ અનુભવ હોત તો, પણ આ તો સુખ બુદ્ધિપૂર્વકનો સુખાનુભવ. આપણો બીજા દિવસનો સવારનો સત્સંગ, આ ચેક કરવાનું પરમ કૃપાળુ દેવ ખંભાતના મુમુક્ષોને કેસ. સંસારમાં સાવ ઉદાસીનતા, વિષય પ્રવૃત્તિ વખતે સાવ ઉદાસીનતા, રસનું ચેકિંગ, સુખ બુદ્ધિપૂર્વકનો સુખનો અનુભવ છે કે નિમિત્તોની અંદર સંસ્કાર જાગૃત થઈ ગયા છે, પણ તે વખતે પણ તારું શ્રદ્ધા જ્ઞાન જ્ઞાનીને વળગેલા જ રહ્યા છે. એ તું તમે ચેક કરતા રહેજો, પ્રયોગના લેવલ પર ચેકિંગ કરજો. ખાલી ચર્ચાના લેવલ પર થાય છે સત્સંગ, પ્રયોગના લેવલ. માર્ક્સ આપો, માર્ક્સ કમ્પેર કરો, આ કેવી રીતે મારાથી આટલો આગળ વધ્યો, પેલે મારા કરતા અસંયમી હતો તો કે એને ભક્તિ વધારી, લાવ હું ભક્તિ વધારું. એવી રીતે ચર્ચા કરજો, ખાલી બુક વાંચી નહીં લેતા. ને તો સત્સંગ બી સરસ થશે ને સંસાર ક્રિયા બી સ્પષ્ટ ઈચ્છાથી થશે, બંને સાથે ચાલશે. પણ પ્રયોગના લેવલ પર આવશે ને તો કાં તો તું ત્યાં મૂંઝાઈશ, કાં તો અહીંયા મૂંઝાઈશ, કાં તો સત્સંગમાં કંટાળો આવશે, કાં તો વિષય સેવન વખતે કંટાળો આવશે. બેમાંથી એક જગ્યાએ તારી મૂંઝવણ જશે. કાં તો હવે આ બધું કંટાળા રૂપ લાગે છે, અને કાં તો થાય કે હવે આ થાકી ગયો છું, આ વારંવાર ઈચ્છાઓ હતી. એકદમ ક્લિયર, પ્રયોગના લેવલ પર લાવ. તો એ જ રીતે સ્વાદનો વિષય, એક સ્વાદનો, જરાક મારા ભાઈને કીધું કે કોઈ વાર માઇલ્ડ એટેક તો આવેલો લાગે છે, અને કોઈ વાર તમારે સ્ટેન્ટ બેન્ડ મૂકવા પડશે, એન્જોપ્લાસ્ટી. તો એ દિવસે બધા તળેલા નાસ્તા ખસી ગયા ડાઇનિંગ ટેબલ પરથી. એના ભુજિયા તો એનો બીજો દેવગુરુ છે, એના હલ્દીરામના ભુજિયા તો. હા, તો સવારના પહેલા દેવગુરુની પૂજા કરે અને સાંજના આની પૂજા કરે. એ તો એને દરરોજ બધું એની બાયરીએ બધું ખસાડી દીધું. ભાઈ સાહેબ મલાઈ ખાવી હોય તો મલાઈ બધી બંધ કરાવી, બધું હજી તો હોસ્પિટલમાં નાખ્યા નથી. એની પહેલા હોસ્પિટલમાં જેવું ખબર પડી કે પ્લાસ્ટિકની જરૂર નથી સ્ટેન્ટની, એ જ દિવસે એને ખાધું બધું. એ જ દિવસે હોસ્પિટલમાં જ ખાધું. તમે માનશો, હોસ્પિટલમાં ખાધું. મેં તો ભાઈ ઘરે આવવાની તો વાર જોઈ હતી, પણ હોસ્પિટલમાં. આવું થાય છે, આવું થાય છે કે જરાક પેલો પરિભ્રમણનો ભય લાગે ત્યારે બધે નિરસ્તા લાગે છે. 8 દિવસ તો તમને થાય કે ઇઝીલી પસાર થઈ ગયા, અમને ખબર પડતી નથી કે શું ખાઈએ છે, કેમ ખાઈએ છે, શું નથી ખાતા, કશું જ ખબર નથી. પણ થોડા ટાઈમમાં જેવું કહે ને કે હવે તો બહુ ધર્મ કર્યો, એવું એક જરા મગજમાં ઘૂસી જાય ને તો પાછું બધું આવી જાય, ભુજિયા ભુજિયા આવી જાય તમારે. એટલે વિષય સેવનની ઈચ્છા થાય, એને છાયા, પહેલાં છાયાથી શરૂ થયું, પછી જોવાથી, પછી સ્પર્શવાથી, પછી સૂંઘવાથી, પછી ચાખવાથી, અને પછી ખાવાથી મરણ થયું. તો આવી રીતે જે પેલો મંત્રી છે કોણ, જો વૈદ્ય સદગુરુ હોય તો પેલો મંત્રી કોણ, તો કે સહવર્તી સાધુ, ઉત્તર સાધક, સત્સંગીઓ. સત્સંગીઓ તમને આવો પરસ્પર સ્નેહ હોવો જોઈએ સત્સંગીઓનો. નહીં તો પ્રધાન કઈ રાજાને કહી ન શકે. પ્રધાન મંત્રી મંત્રી છે અને રાજા રાજા છે, પણ એવો આત્મીય સંબંધ સત્સંગીઓનો હોવો જોઈએ કે કોઈ ભૂલ કરતા જોઈએ તો તમે કહી પણ શકો, અને પેલાને સ્વીકારવાની પણ ઈચ્છા થાય એવા વાત્સલ્યથી તમે કીધું હોય.
ટીકાખોરની દ્રષ્ટિએ નહીં, પેલાને પહેલા લાગવું જોઈએ આ મારી ટીકા નથી કરો, આ મારો વેલ વિશર છે, તો એ સ્વીકારશે. પણ કંઈક તમારી અંદર જો બીજું ખટાશ કડવાશ વગેરે હશે તો કે જો ભાઈ મારા ગુરુ છે મને સમજાવવા વાળા, તમે તમારું કામ કરો, બેકફાયર થશે તમારું. પણ પ્રભુના સમયે એવું વાત્સલ્ય હતું બધાનું, કારણ કે પ્રભુ જ ભક્તિભાવપૂર્વક નમસ્કાર કરે બધાને, એટલે બધાના માટે એ આદર્શ બની ગયું કે જ્યારે અમારા જેવાને જો કૃપાળુદેવ નમસ્કાર કરે છે તો અમારે તો એકબીજા માટે કેવો મૈત્રીપૂર્ણ સંબંધ હોવો જોઈએ. એટલે એવી રીતે છે. નેક્સ્ટ કયું છે? ત્રણ વાણિયા. ત્રણ વાણિયા. એક વાણિયો હતો, એના ત્રણ પુત્ર. એ લોકો કેટલા હોશિયાર થયા તેની પરીક્ષા લેવી હતી. આજકાલ તો કોઈ બી એના છોકરાઓનું લેતા જ નથી, દે નો ઇટ. પણ તે વખતે આવી તે પરીક્ષા લેતા હતા કે હવે મૂડી સોંપવી છે તો આમાંથી હોશિયાર કોણ છે. તો ત્રણેવને બોલાવ્યા અને ત્રણેવને એક થેલીમાં, એટલે ત્રણ થેલી કરી, 1000 સોના મોર આપી અને કીધું કે એક વર્ષ માટે તમારે આ ગામ છોડીને જવાનું, જ્યાં જવું હોય ત્યાં જવાનું, અને આ પૈસાનો જે વ્યવહાર કરવો હોય તે કરવાનો, અને વર્ષ પછી પાછો આવજો. ત્રણે પુત્રો નીકળે છે. પહેલો પુત્ર કોઈક અજાણ્યા ગામમાં જાય છે. હવે અજાણ્યા ગામ એટલે પહેલા કોઈ આપને ઓળખે નહીં, એટલે સૌથી વધારે સુવિધા પાપ કરવાની રહે. હું આ છોકરાઓ જેવી કોઈ યુનિવર્સિટીમાં જવાનું કહે ને, મેં કીધું ક્યાં જાઉં? મેં કીધું અહીંયા તું એકલો જશે ને, થોડું ઓછું મળે તો બી તું પહેલી યુનિવર્સિટીમાં જા, ત્યાં ત્રણ આપણા મુમુક્ષુઓ છે. થોડું ઓછી છે, ઉતરતી છે થોડી, એ હું જાણું છું. હવે તો અબ્રોડની લગભગ બધી યુનિવર્સિટી વિશે મને ખ્યાલ છે, લગભગ. તું ત્યાં જા, પણ સાવ અજાણ્યામાં જશે ને તારું પાપ ફાટશે, તારી બધી દમિતતાને ખુદને ખબર નથી કેટલું દબાયેલું છે તારા. પણ હવે કોઈ તમને ઓળખતું ન હોય, તમે અભક્ષ્ય ખાવું હોય કે બીજી ગડબડ કરવી હોય, કોને ખબર પડવાની છે. એવી રીતે એ અજાણ્યા દેશમાં ગામમાં ગયો અને ત્યાં સપ્ત વ્યસન સેવાની કોઈને ખબર પડે નહીં એવું હતું બધું. પણ એને કાંઈ ન કર્યું, કોઈ મોત શોખ ન કર્યા, કોઈ વ્યસનો ન સેવ્યા, એને સીધો વેપાર કર્યો અને કમાયો. બીજો પુત્ર જે હતો એ પણ કોઈ અજાણ્યા ટાઉનમાં ગયો અને એને પૈસા વ્યાજે મૂકી દીધા. વ્યાજે મૂક્યા 1000, અને જે વ્યાજ આવે ને એ ખર્ચે, એટલે મૂડીમાં ન વધારો થાય ન ઘટાડો થાય, ઘટાડો બી ન થાય અને વધારો બી ન થાય, કારણ કે જે વ્યાજ આવે એ પછી બધું ખર્ચી લે, તમે સમજ્યા. અને જે ત્રીજો હતો ને એ તો આ 1000 મળ્યા એટલે ખર્ચવા લાગ્યો, ખાવામાં પીવામાં વ્યસનોમાં વગેરે બધું ખર્ચાઈ ગયું. તો થોડા ટાઈમની અંદર બધા પૂરા થઈ ગયા. વર્ષ પૂરું થયું, ત્રણેવ પાછા ઘરે આવે છે, એટલે પિતા પૂછે છે. આ દ્રષ્ટાંત બાઇબલમાં બી છે, ઉત્તરાધ્યયનમાં બી છે અને બાઇબલમાં બી છે, આના જેવું સિમિલર. અને પછી પૂછે છે, અને એક પુત્ર કહે છે કે મારી પાસે તો કોઈ પૈસા રહ્યા નથી, મેં તો બધું મોજ શોખમાં શોપિંગમાં બધું ખર્ચી લીધું અને મેં હિસાબ પણ રાખ્યો નહીં કે હવે મારે સ્ટોપ કરવું જોઈએ, હવે આટલું બચત ખાવા પીવાની જરૂરિયાત માટે મેં કંઈ રાખ્યું નહીં, એટલે એકદમ કંગાલ જેવા મારા પાછળના 6 મહિના ગયા. એટલે એના પિતા એને ઘરની બહાર કાઢી દે છે કે તું કુટુંબની આબરૂ ખલાસ કરી નાખશે અને તું નામ બગાડશે વગેરે વગેરે કરીને એને ઘરની બહાર કાઢી દે. વચલો આવે છે બીજા નંબરનો અને એની આખી કાત એ સાંભળે છે, તો કે એને ન મૂડીમાં વધારો કર્યો ન ઘટાડો કર્યો, તો કે તને હું બીજું ઘર અપાવી દઉં છું અને પછી તને થોડો પૈસા આપીશ ને પછી તું ફોડજે, કારણ કે તું આગળ નહીં વધે, કારણ કે કંઈ વધારો કરી શક્યો નહીં મૂડીમાં. જે પુણ્યરૂપી મૂડી તું લાવ્યો છે જેના કારણે તું માનવ ભવ પામ્યો છે, પણ તું આગળ વધતો નથી, કારણ કે ન તારી મૂડીમાં વધારો થાય ન ઘટાડ, એટલે તને હું બીજું ઘર દઈ દઉં છું. અને ફર્સ્ટ નંબરનો આવે છે તે કે અરે તે તો કેટલું મૂડી વધારી, તો કે તું આ ઘરમાં જ રહે, હવે મારું બધો વારસો તું સંભાળ અને આગળ વધ. એ જ રીતે આમાં ગ્રંથકાર કહે છે કે ઘણા વખતે આવી જોગવાઈ પ્રાપ્ત થઈ જ્યાં મનુષ્ય ભવ, અમે કોસ્ટરિકા ગયા હતા, અમારી પાસે સમય નથી આખું વર્ણન કરવાનું, પણ ત્યાંના મનુષ્યનું જીવન જોયું
તો અપ્રતા કોઈ લગ્ન વ્યવસ્થા જેવું નહીં, જ્યાં મન થાય ત્યાં ભોગ ભોગવી લેવાના, કેટલા છોકરાઓ થાય, પૈસા ન હોય તો એક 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 છોકરાને વેચવાનું, એક એક છોકરીને વેચે, બાપ સ્વયં વેચ. હજી આ કલ્ચર છે ત્યાં, એકદમ બોર્ડરિંગ સાઉથ અમેરિકા એવી રીતે. એટલે ત્યાં જયારે જોયું તો કે આવો માનવ ભાવ, દરરોજ માંસ ભક્ષણ, દરરોજ રાત્રે મદિરા પાન, વ્યસનોનું સેવન, આમાં અને કોઈ દેવગુરુની ભક્તિ નહીં, કોઈ સત્સંગ નહીં, કોઈ ડર નહીં, કોઈ પાપ કાર્યોમાં અટકે નહીં. હું બે દિવસ, તમે કે 3-3.5 દિવસ માટે, 2 દિવસમાં મને અહીંયાથી લઈ જાઓ પાછો, લઈ જાઓ પાછો એમ કહ્યા કરતો કે બાપા હવે ટિકિટ ચેન્જ થાય એમ નથી. એવી રીતે એવી સ્થિતિ. તો હવે અનાર્ય દેશમાં માનવ ભવ, જ્યાં કોઈ સર્પદની ખબર નહીં, કશું જ નહીં, જરાક પ્રતિકૂળતા થાય એટલે બીજા દોષનો જવાબદાર છે, આવી જ વૃત્તિ, આવી જ માન્યતા. એ તો કેટલા વખતે આવી જોગવાઈ પ્રાપ્ત થઈ કે જેમાં મનુષ્ય દેહ, આર્ય ક્ષેત્ર, ઉચ્ચ કુલ, જીન શાસન, સદગુરુનું યોગ અને નિરંતર સત્સંગ યોગ, સત્શાસ્ત્રની પણ પ્રાપ્તિ. એટલે એટલી બધી પુણ્યાયથી આ મળ્યું, અને આજે 1000 સોનામૂર મળી એ પણ તું પાછું ધર્મ કાર્યમાં ઇન્વેસ્ટ કરે છે. એટલે હવે મૂડી તારી વધવાની, ચલો અમને પુણ્યને જ મૂડી ગણીએ, શુદ્ધ ભાવ ન રાખીએ આપણે સમજવા માટે, તો પુણ્ય વધવાની. એટલે આના કરતા નેક્સ્ટ ભાવમાં બેટર મળવાનું, બેટર એટલે મેક્સિમમ તો મહાવિદેશ ક્ષેત્ર જાય, અને સાક્ષાત તીર્થંકરનો યોગ, પ્રભુનો યોગ અને આ બધું યોગ તને પ્રાપ્ત થાય એટલે ત્યારે તો તું આમ એસ્કલેટર પર હશે, કાંઈ ન કરે ને ઉપર પહોંચાતો જાય. હમણાં તો ચડવું બી પડે તને, એવું જ કન્ડ્યુસિવ એટમોસ્ફિયર મળે. પણ તું વેપાર કરીને મૂડી વધારે તો તું તો વિષય સુખ માટે આ છોડી દેવા તૈયાર છે, તો એ કે તે ફરી ફરી મળશે નહીં, અને આ પુણ્ય સામગ્રી ગયા પછી તને ભયંકર અફસોસ થશે. નેક્સ્ટ ગાડું આકનાર, આ મારું ફેવરેટ છે, ઉત્તરાધ્યન સૂત્ર છે પણ મારું ફેવરેટ છે. તો એક ગામથી એક વ્યક્તિને ઘીના ડબ્બા લઈને બીજા ગામમાં જવાનું, સિમ્પલ. એની પાસે ગાડું હતું, તો ગાડામાં બળદ જોડ્યા, ઘીના ડબ્બા બધા મૂક્યા. હવે આ ગામથી આ ગામ એને જવાનું હતું, બહુ નાનું દ્રષ્ટાંત છે. એ ગામના બધા રસ્તાથી એ પરિચિત હતો, એને ખબર હતી કે જે ગામે મારે જવું છે એ તરફ 2 રસ્તા છે, એક એકદમ સીધો સેફ રસ્તો, પણ રસ્તામાં કોઈ સીનસીનરી નથી, અને બીજો ખાડા ટેકરાવાળો, પણ મનોરમ્ય દ્રશ્ય છે, સારી સારી હોટલો આવે છે, ટી સ્ટોલ આવે છે અને એવું બધું બધું સારું, પણ એટલા બધા ખાડા ટેકરા છે કે એમાંથી ગાડાને લઈ જવાનું, ગાડું બચાવવાનું, બળદ બચાવવાનું ને ઘીના ડબ્બા બચાવવાના, જોનો એવી રીતે. અને છતાં એને શું સૂજ્યું, એને ખાડા ટેકરાવાળો રસ્તો લીધો. થોડું આગળ ગયું અને એક ખાડામાંથી પસાર થતું હતું ત્યાં ગાડું ભાંગ્યું, એટલે ગાડું ભાંગી ગયું, અને જે ધરી એ બળદના પગ તૂટ્યા અને ઘી બધું ઢોલાઈ ગયું. અને હવે એ અફસોસ કરે છે કે મને આ શું સૂજ્યું, હવે ન નગર મળ્યું, ન ઘી બચ્યું, જે બળદ હતું તે પણ ગયા, અને મારું ગાડું બી ખલાસ થઈ ગયું. અને મને ખબર હતી આ બધી પાછી વસ્ટ એ કે મને આ રસ્તો આવો છે, પેલા રસ્તો આવું છે એ ખબર હતી, પણ શું પેલું સીન સીનરીનું સૂજ્યું, મનોરમ્ય દ્રશ્ય એટલે વિષય આકર્ષણ. એવી રીતે મનુષ્ય ભવરૂપી ગાડું છે, અને શક્તિ અને સામગ્રી, તારી અંદરની શક્તિ અને ઈષ્ટ સંયોગો રૂપી 2 બળદો છે, અને ઘી રૂપી પુણ્યાય છે, ઘી રૂપી પુણ્યાય છે. અને તારે આ ગામથી સુખનગર જવાનું છે. તને ખબર છે કે સુખનગરના 2 રસ્તા છે, એક સેફ સંયમનો માર્ગ, તપ ત્યાગનો માર્ગ, ગુરુ આજ્ઞાનો માર્ગ, અને બીજો ખાડા ટેકરા વાળો માર્ગ, કે એમાં એ ઇન્દ્રિય વિષયના આકર્ષણ, આખો 14મો શ્લોક એના ઉપર છે, આપણે નહીં પૂછીએ એ વાત અલગ છે, પણ કાલે એનાથી શરૂ કરશું. તો 14મા શ્લોકમાં પ્રમાદ પણ ઇન્દ્રિય વિષયના આકર્ષણ રૂપ પ્રમાદ, અને 15મો શ્લોક છે કે પ્રમાદ તો કોઈ પણ હિસાબે ત્યાગજો છે, એટલે પ્રમાદ ઉપર ઘણા શ્લોક ચાલશે એમના. તો
માનવ ભાવ રૂપી ગાડું, બલદ શું, બલદ શું, શક્તિ અને સામગ્રી, અને ઘીના ડબ્બા એટલે પુણ્યાય, એ આ બધું હોય અને છતાં રોંગ ડિસિઝન લીધું તો શું શું ગયું? તો કે ગાડું તૂટ્યું, માનવ ભાવ પૂરો થયો, બલદોના પગ ગયા, તારી શક્તિ ઓછી થઈ ગઈ, હવે તો મનોબલ તારું એટલું વીક થઈ ગયું છે, કારણ કે એક વાર તૂટે એટલે પછી તૂટ્યા જ કરે, પછી તો બધા વ્યસનો બી આવવા લાગશે. એટલે શક્તિ બી નહીં અને સામગ્રી બી તૂટી. ઘીના ડબ્બા પુણ્યાએ જે દેવગુરુમાં વાપરી શકતે એને બધે વિષય સેવનમાં વાપરી દીધી. પુણ્યાએ હતી તારી 100 grams અને એ તે વાપરી દીધી પંચિન્દ્રિયના સુખ ભોગવવામાં, એ પણ ગયું. એટલે આ આ મનોરમ્ય દ્રશ્ય એટલે ઇન્દ્રિયના આકર્ષણો અને એમાં તે સંયમરૂપી સીધો રસ્તો છોડી આ પ્રમાદ તને બહુ ભારે પડ્યો અને પછી અફસોસ કરે કે અરે મારી કેવી મતિ ભ્રષ્ટ થઈ ગઈ, વિનાશ કાલે વિપરીત બુદ્ધિ, કે મેં આમાં દ્રઢ રહેવાને બદલે મેં કુમાર હતો એને પણ વૃત્તિ ચલિત થઈ ગયેલી, ભગવાનનું શરણ લીધું, ભગવાન પાસે માર્ગદર્શન લીધું, પાછા સ્થિર થઈ ગયા, કલ્યાણ સાધ્યું. નંદીસેન મુનિ હતા, દીક્ષા લીધી, પાછું એ થયું, પાછા કલ્યાણના પથ પર આવ્યા, હું પણ કરી શકતે. પણ ગીવ અપ કરતા કરતા હવે માનવ ભાવ મળવો મુશ્કેલ, સદગુરુ મળવો મુશ્કેલ નહીં, માનવ ભાવ મળવો મુશ્કેલ એવી સ્થિતિમાં મેં મારી જાતને મૂકી દીધી. હિંમત કરીને તું સંયમના પદ પર રહેજે તો ભવો ભવનું સાટું વળી જશે. અને છેલ્લું દ્રષ્ટાંત ભિખારી. ભિખારી આ દ્રષ્ટાંત બી બહુ સરસ છે. ભિક્ષા માંગવા નીકળે છે પણ કશું મળતું નથી, એટલે નક્કી કર્યું કે પરદેશ જવું છે. એટલે મને હવે આના પરથી આઈ એમ કન્ક્લુડિંગ, તે જ લોકો પરદેશ જાય જે લોકોમાં અહીંયા કમાવાની હોશિયારી ના હોય. કેન આઈ કન્ક્લુડ ધીસ ફ્રોમ ધીસ ટુ દ્રષ્ટાંત? ઓનલી ધ પીપલ હુ આર નોટ ઇન્ટેલિજન્ટ, આઈ એમ ફોર્સ ટુ બિલીવ ધીસ. આ શાસ્ત્ર મને આમ નાખે છે કે અહીંયા દેવગુરુનો સત્સંગ છોડીને કેમ કોઈ જાય? તો પછી હવે તમે ગયા તારે તમને એવી ધર્મની સમજણ નહોતી, જલ્દી આવી જાઓ. ઠીક, તો નહીં મળ્યું, ગયો બહારગામ, ગયો ત્યાં અલ્યા ફેલ થયો. એક જોબ માંથી બીજી જોબ, ત્રીજી જોબ, ચારી જોબ, ઘણી જોબ કરી પણ કઈ નહીં થયું. એટલે એને થયું કે અહીંયા બી કમાતો નથી, મારું ફેમિલી ત્યાં દેશમાં છે, ચલો ને હવે કાંઈ નહીં, ત્યાં નવરો રહું, અહીંયા રહું છે એના કરતા, એ લોકોને હુંફ તો મળશે. એટલે પાછો ડિજેક્ટેડ ફેલિયર સાથે હી વોઝ કમિંગ બેક. એક યક્ષનું મંદિર હતું તો ત્યાં એ રાત રોકાયો. હવે એક વ્યક્તિ, એક સિદ્ધ વ્યક્તિ જેને કોઈ લબ્ધિ સિદ્ધ હતી, એવો સિદ્ધ વ્યક્તિ રાતના આવે છે, એને ખબર નહીં કે આ સૂતેલો છે ત્યાં, એ આવે છે અને મંદિરમાંથી એક ઘડો કાઢે છે અને એ ઘડો મંદિરના કમ્પાઉન્ડમાં આમ સારી જગ્યા પર મૂકે છે અને કહે છે અહીંયા એક સુંદર ઘર હોય અને તરત ઘર બની જાય, પછી કે એક સુંદર પલંગ હોય પલંગ બની જાય, પછી કે ભોજન હોય 56 ભોગ. આજે મેં સમજાવ્યું કે કેમ 56 ભોગ ધરાવવાના, અમિત શેઠને સમજાવતો હતો કે આ 56 ભોગનો કોન્સ, એટલે અહીંયા મીઠાઈના દુકાનની વાત નથી કરતો હું, પણ જે કૃષ્ણ ભગવાનનો 56 ભોગ ધરાવે, જન્માષ્ટમી, 56 કેમ? કે કૃષ્ણ ભગવાન દરરોજ 8 વાર ખાતા, અને આઈ થિંક દેટ ઇઝ ધ રાઈટ વે. થોડું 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 ખાવાનું, આપણે બેસતામાં પછી બહુ જબરું ખાઈ લઈએ છીએ, એટલે 8 વાર ખાતા હતા. એ શું ખાતા હતા ને બધું મારે કંઈ કહેવું નથી હમણાં. 8 વાર ખાતા હતા. પછી જે આખું ગોવર્ધનનો પ્રસંગ બન્યો, ઇન્દ્ર મહારાજને નહીં રીઝવવા, આપણે સાચા ભગવાનને જ રીઝવવા, ઇન્દ્ર ભગવાન મેં બધું પ્રાર્થના કરતા બધા ગોકુલના લોકો બંધ થઈ ગયા, બંધ થઈ ગયા, એટલે ઇન્દ્ર મહારાજ રૂઠ્યા. આ દેવોને આ જ કામ છે, રીઝવવું અને રૂઠવું. અને અને પછી 7 દિવસ સુધી મુશળધાર વરસાદ ગોકુલ પર, તે એવું કે લોકોના ઘર તણાવવા લાગી ગયા એવું. એટલે કૃષ્ણ ભગવાને કીધું હું મદદે આવ, ચલો આપણે ગોવર્ધનની અમ્બ્રેલા બનાવીએ. એટલે ઘણી બધી કંપની છે ગોવર્ધન અમ્બ્રેલાસ એવી રીતે, અને એમાં આ ટચડી આંગળી મૂકી અને પર્વત આખો ઊંચો કર્યો. આખા ગામને કીધું બધા અંદર શેલ્ટર લઈ લો, બધા ગોવાલિયાને કીધું કે તમે લોકો હેલ્પ કરો મને. એટલે બધાએ લાકડી મૂકી, એકચ્યુઅલી આના ઉપર જ ટક્યો હતો પર્વત,
બધાને ખુશ કર્યા કે આપણે બધા મળી અને આ પર્વત ઉભો ઊંચો કર્યો. તે સાત દિવસ સુધી આપણો કૃષ્ણ આમ આંગળી લઈને પર્વત ઉચકે છે, સાત દિવસ ભૂક્યો રહ્યો આપના માટે. 7-8 જા જેવો પ્રકોપ પૂરો થયો એટલે બધાએ કીધું કે જેને જે આટલા ટંક ભૂક્યો રહ્યો છે ને એટલું ફૂડ એમને ધરાવવાનું, એટલે 56 ભોગ ધરાવવાની વિધિ શરૂ થઈ. આપણે તો ભિક્ષુની વાત કરતા હતા, તો એ મંદિરમાં પેલો ઘડો મૂકે છે, ફૂડ આવી ગયું, સ્ત્રીની કામના કરી, આખી રાત ભોગ ભોગવ્યા, અને એવી રીતે પેલો જોયા કરે. એને મનમાં થયું કે હવે કમાવું નથી, હવે આ સિદ્ધની સેવા કરવી છે. એટલે એવી સેવા કરી, એવી સેવા કરી કે પેલા સિદ્ધ વ્યક્તિ ખુશ થઈ ગયો. એ કે માંગ, તારે કેમ માંગવું? તો કે મને પેલો ઘડો આપો. તો કે હું આપવા રેડી છું, બીકોઝ મારી પાસે તો વિદ્યા છે, આવા 1000 ઘડા ઊભા કરીશ, પણ હું તને એક ચોઈસ આપું છું કે તને ઘડા ઉત્પન્ન કરવાની વિદ્યા જોઈએ છે કે ઘડો જોઈએ છે. પણ એ વિદ્યા પછી એની સાધના કરવી પડશે. તો પેલા એ કીધું કે ના ના, આ બધું કોણ કરે, હવે આટલી વખતથી હું દુઃખી થયો છું, હવે પાછો ઓર દુઃખી થવાનું સાધના કરવાની, કે ના મને ઘડો જોઈએ છે, ઘડાની વિદ્યા નહીં જોઈએ. મેં અહીંયા એને ભૂલ કરી. એટલે એને ઘડો માંગ્યો, પછી ઘડો લઈને એના ઘરે ગયો. પછી બધું અલાદીનના ચિરાગની જેમ બધું નીકળવા લાગ્યું, ખુશ ખુશ થઈ ગયો. એક દિવસ પાર્ટી રાખી અને પાર્ટીમાં મદીરા રાખ્યો, ઘડા પાસેથી જ મદીરા માંગ્યા. મદીરા પીને ઘડો માથા પર લઈને ફરતો હતો કે જો આ ઘડાના પ્રતાપે આજે હું કેવી સ્થિતિમાં છું. અને એમાં પેલું બેહોશીમાં આમ લથડિયા મારતા ઘડો માથા પરથી પડી ગયો, ફૂટી ગયો. પાછો એની એ જ સ્થિતિ, દરિદ્ર સ્થિતિ. એવી રીતે તે કોક પૂર્વ ભવમાં આવા કોઈ સિદ્ધની સેવા કરી હશે, એટલે તને એ પુણ્ય બંધ થયો. અને તેથી પૂછ્યું કે તને શું જોઈએ, વિષય સાધન જોઈએ એટલે કે સ્ત્રી જોઈએ ને પૈસા જોઈએ, કે તને જ્ઞાન જોઈએ, વિદ્યા એટલે જ્ઞાન. અને હંમેશા આપણે જ્યારે કે તને શું જોઈએ સુખમાં, તો આપણે મર્સિડીઝ માંગશું, આપણે જ્ઞાન નહીં માંગીએ. કારણ કે આપણે જ્ઞાન અને સુખ સાથે હજી કનેક્શન જ નથી કર્યું કે જ્ઞાન એ જ સુખ છે. વિવેક જ્ઞાનમાં જ સુખ રહ્યું છે, કોઈ વિષય સાધનમાં સુખ નથી. આપણે કહેશે સુખ મને તને આપવું છે, શું આપવું બોલ, તો તમે વિલા માંગશો, તમે ઘર માંગશો, તમે ગાડી માંગશો, તમે જ્ઞાન નહીં માંગો. એને જ્ઞાન માંગ્યું હોત તો ભૂલ થઈ ગઈ ને, તો બી પાછો નવો ઘડો ઉત્પન્ન કરી અને પાછો સુખી થઈ શકતે, જો જ્ઞાન લીધું હોત. એને જ્ઞાન ન લીધું, એને વિષયનું સાધન લીધું, એને આ બધું ઘડો લીધો, અને ઘડો એ જ પ્રમાદે ફોડાવી નાખ્યો અને ફૂટી ગયો ઘડો. અને પાછો જેવો હતો તેવો દરિદ્ર થઈ ગયો. એટલે હવે શ્લોક શું કે છે બોલો, એટલે કમ્પ્લીટ કરીએ. પ્રમાદે કરીને હે જીવ, તું મનુષ્ય ભાવ હારી જાય છે અને તેથી દુઃખી થઈને બોકડો, કાકીણી, જલબિંદુ, કેરી, ત્રણ વાણિયા, કાડું હાંકનાર, ભિખારી વગેરેના દ્રષ્ટાંતોની પેઠે તું બહુ દુઃખ પામીશ. તું બહુ દુઃખ પામીશ અને તું આ તક ગુમાવીશ. અફસોસ બી થશે તક ગુમાવ્યાનું, અને જે હલકા ભાવના કારણે હલકી ગતિ થશે એના દુઃખ વધારે પડશે. તો હવે આ બધા દ્રષ્ટાંત, બોકડાનું યાદ આવે છે, કાકીનીનું યાદ આવે છે, 1 રૂપિયાની 80, જલબિંદુ શીર સમુદ્રની સામે, એ કેરી આમ્રપ્રિય રાજા, અને 3 વાણિય એટલે 1 વાણિયાના 3 પુત્ર, એ ગાડું હાંકનાર, મારું ફેવરિટ દ્રષ્ટાંત, ગાડું હાંકનાર ખબર છે એને ખોટો માર્ગ લીધો, અને ભિખારી આ ઘડવાલો. તો એ જ રીતે વિષયોમાં ડૂબી જઈ મળેલ તક ગુમાવી ખૂબ પસ્તાવવું પડશે. તેથી હે જી, તું પ્રમાદ ન કર. એક પિતાના 2 દીકરા હતા, ને 2 દીકરાને કીધું કે તમને શું જોઈએ, મારી પાસે 2 ચીજ છે, 1 સુંદર બંગલો, એટલે જે એ માંગશે એને સુંદર બંગલો મળશે, અને બીજું છે પતરાવાળી દુકાન, ઓફિસ, પતરાવ છે, નાની છે, પતરું છે, પણ બધો માલ ત્યાં છે, 2માંથી 1 લેવાનો. એટલે નાનો પુત્ર કે હું નાનો છું, પહેલા મને ચાન્સ આપવો જોઈએ. અને એને કીધું કે તું ચાન્સ લે, તો કે મને બંગલો જોઈએ છે. બંગલો મળતાની સાથે જ સુખ સાધન બધા જ,
અને તરત એ બની ગયો શેઠ, એની વાઈફ બની ગઈ શેઠાની, અને ઘરની ચાવી એની પાસે છે. શેઠ માલક અને માલકન બની ગઈ. પહેલા એ દુકાન માંગી, હવે આને બંગલો તો મળ્યો અને મોજ કરવા લાગ્યો, પણ કમાણીનું કોઈ સાધન નહીં. એટલે શું થયું, એક દિવસ બંગલો વેચવો પડ્યો. અને પેલા પાસે દુકાન જ હતી, પત્રાવાળી હતી, એટલે તપી પણ જતી હતી, કષ્ટના સેન્સમાં કહું છું, અને તપી બી જતી હતી, પણ એમાં માલ હતો, એનાથી વેપાર કર્યો, એનાથી એને બંગલો ખરીદ્યો, બનાવ્યો, કારણ કે કમાણી એટલી સરસ હતી. તું નક્કી કર, પુણ્યથી તને વિષય સાધન મળશે, પુણ્યથી તને સદગુરુ મળશે. બોલો સદગુરુ. ડાયા માનસ કે અલ્પ કષ્ટ વેઠીને પણ જો ધર્મ પ્રાપ્ત થતો હોય તો આઈ ચૂઝ ધેટ, કારણ કે એનાથી દેવલોકના બી સુખ મળશે અને મોક્ષના સુખ બી મળશે. બંને ઉચિત દેવગુરુની ભક્તિથી જ મળે છે. અને જે મૂર્ખ છે એ કે અત્તાના પાંચ ઇન્દ્રિયના ભોગ મળતા હોય તો મને એ જોઈએ છે, એને બંગલો લીધો, છેલ્લે વેચવો પડ્યો. તેથી હે જીવ, આ ક્લેશમય સંસાર થકી વિરામ પામ, વિરામ પામ. કંઈક વિચાર પ્રમાદ છોડી જાગ્રત થા, જાગ્રત થા, નહીં તો રત્ન ચિંતામણી જેવો આ મનુષ્ય દે. જન્મતા જાય મૃત્યુની ગોદમાં, ક્યારે યમનો કોડિયો રે, વચનમાં અશ્રદ્ધા ન કરું, ટાળું સર્વ પ્રમાદ રે. અલ્પકાલીન કાલ્પનિક સુખમાં ચૂકું નહીં માનવ ભવ રે, સત્સંગ દ્વારા કલ્પના તોડું, ઇન્દ્રિય વશ લાલન પાલન નહીં, સંયમ માં રહે હરખ રે. વ્રત લેતા એમાં શૌર્યથી વર્તું, ઉભય ભ્રષ્ટ નહીં થાવું રે. શુદ્ધ ચારિત્રનો આનંદ લેવો, વિષય સુખ નહીં વાંછું રે. સત્સંગ દ્વારા કલ્પના તોડું, સદગુરુ વૈદે આપી આજ્ઞા, પ્રાણ ત્યાગે નહીં તોડું રે. શ્રદ્ધા જ્ઞાન જ્ઞાની માં રાખી, પ્રયોગશીલ મારે બનવું રે. સંયમ રૂપી સીધો રસ તો લઈ જાય શાશ્વત સુખ નગરે, સુખ તો માત્ર વિવેક જ્ઞાનમાં, તે મૂડી છે સાચી રે. સંયમ રૂપી સીધો રસ તો લઈ જાય શાશ્વત સુખ નગરે.
સદગુરુ સ્વામીના દર્શન પામી આ સંસારની મોહિની છૂટી પરમ કૃપાળુના વચનો અવધારી મારી મતિ થઈ માર્ગા સદગુરુ દેવ કી જય પરમ કૃપાળુ દેવ કી જય ત્રિલોકના નાથ કી જય શ્રી મુનિ સુંદર સુરીજી કૃત શ્રી અધ્યાત્મ કલ્પદ્રુમ ગ્રંથ કી જય પર્વાધિરાજ પર્યુષણ પર્વ કી જય ઓમ